मूर्तिमताक्षरेण सार्धं स्थितं मोक्तगणावृतं च श्रीस्वामिनारायण मानमामि। लोकाभिरामं रणरङ्गधीरं राजीवनेत्रं रघुवंशनाथं कारुण्यरूपं करुणाकरं तं श्रीरामचन्द्रं शरणं प्रपद्ये। मनोजवं मारुततुल्यवेगं जितेन्द्रियं बुद्धिमतां वरिष्ठं वातात्मजं वानरयूथमुख्यं श्रीरामदूतं शरणं प्रपद्ये। यत्पादरेणौ हरिकृष्णकाङ्क्षा यद्दोक्खदाने हरिकृष्णभीति यद्दर्शने च हरिकृष्णवाञ्छा तदक्षरं श्री प्रमुखं नमामि तदक्षरं श्री प्रमुखं नमामि। सिया राम मैं सब जग जानी करेउ प्रणाम जोरी जुग पानी। सिया राम मैं सब जग जानी करेउ प्रणाम जोरी जुग पानी करेउ प्रणाम जोरी जुग पानी। श्री स्वामीनारायण भगवाननी जय। अक्षर पुरुषोत्तम महाराजनी जय। गुणातीतानंद स्वामी महाराजनी जय। सियावर रामचंद्र भगवाननी जय। पवन सुत हनुमाननी जय। भगत जी महाराजनी जय। शास्त्री जी महाराजनी जय। योगी जी महाराज नी जय। प्रगट गुरु हरि प्रमुख स्वामी महाराज नी जय। दिल्ली अक्षरधाम महोत्सव नी जय। श्री राम जय राम जय जय राम पतित पावन सीताराम। श्री राम जय राम जय जय राम पतित पावन सीताराम। स्वामी नारायण समरथ नाम मुखथी बोलो श्री घनश्याम। स्वामी नारायण समरथ नाम मुखथी बोलो श्री घनश्याम। श्री राम जय राम जय जय राम पतित पावन सीताराम।
पतित पावन सीताराम, मुख थी बोलो श्री घनश्याम, मुख थी बोलो श्री घनश्याम। श्री स्वामीनारायण भगवान जय। थोड़ाक वर्षो पूर्वे स्विट्ज़रलैंड देशनी अंदर एक स्पर्धा योजाई हती, इंटरनेशनल फिल्म फेस्टिवल, आंतरराष्ट्रीय फिल्म महोत्सव, एनु आयोजन आ स्विट्ज़रलैंड देशनी अंदर थयुं हतुं। समग्र वर्ष दरमियान जे कई फिल्म बनी होय ए फिल्मनी अंदर थी सर्वश्रेष्ठ फिल्मनुं पारितोषिक जे प्रथम क्रमांके आवे ते फिल्मने एनायत करवानुं हतुं। एक गणतरी प्रमाणे एकला भारतना बॉलीवुडनी अंदर ज दर वर्षे अत्यारे प्रत्येक वर्षे 600 થી 800 फिल्म बने छे भारतमां ज बॉलीवुड द्वारा, तमाम भाषानी, गुजराती, हिंदी, अंग्रेजी, प्रादेशिक भाषाओनी बधी थईने 600 થી 800 जेटली फिल्म ए बॉलीवुड द्वारा एनुं निर्माण थाय छे। तो आ देश द्वारा आवुं कई आयोजन थयुं हतुं के समग्र वर्षनी श्रेष्ठ फिल्मने पारितोषिक एनायत करवामां आवशे। परंतु आ स्पर्धा कई विशिष्ट प्रकारनी हती। आ स्पर्धामां एक नियम एवो हतो कि फिल्म ए 45 સેકન્ડથી नानी होवी जोईए। 45 સેકન્ડથી नानी फिल्म एने ज आ स्पर्धामां एप्लिकेशन करवानी, एने ज पार्टिसिपंट बनवानुं। हवे 3 કલાકની फिल्म आपणे जोया पछी ऊभा थईए तो पण एम लागे छे कि बहु वहेली पूरी थई गई। तो आ 45 સેકન્ડની फिल्मनी अंदर शुं आनंद आवे अने शुं मैसेज आपी शकाय। छतां पण शरत आवी हती, धाराधोरण आवा हता कि 45 સેકન્ડથી नानी होवी जोईए। अने बीजी शरत, ए फिल्मनी अंदर कोई हीरो हिरोइनना पात्र न जोईए, तो एना वगर तो फिल्मनो आनंद शुं आवे। पण केना एवुं कोई पात्र ज न जोईए, ए फिल्म द्वारा समाजनी वास्तविकतानुं चित्र ए बतावुं पड़शे। समाजनी अंदर जे कंई वातावरण बधा अनुभवी रह्या छे एनुं साचुं निदर्शन ए फिल्म करी शकवी जोईए। ઘણા બધાએ એપ્લિકેશન કરી, ઘણા બધાએ પ્રયત્ન કર્યો, ઘણા બધાએ ભાગ લીધો, છેવટે એક પ્રોડ્યુસર, એક ડાયરેક્ટર પોતે વિજેતા બન્યા। એણે 30 સેકન્ડની ફિલ્મ બનાવી હતી, સૌથી શ્રેષ્ઠ ફિલ્મ અને સૌથી નાનામાં નાની ફિલ્મ એની 30 સેકન્ડની હતી। હવે 30 સેકન્ડની ફિલ્મ એણે વિજેતા પદ પ્રાપ્ત કર્યું। સૌના મનમાં થતું હશે કે 30 સેકન્ડમાં એવું તો શું બતાવ્યું હશે કે વિજેતા પદ પ્રાપ્ત કર્યું। તો એ ફિલ્મની અંદર તેઓએ કંઈક એવું આયોજન કર્યું હતું, જેવું પડદા પર શરૂઆત થાય શુભારંભ, ત્યારથી માંડી ધ એન્ડ સુધીમાં શું બતાવવામાં આવ્યું, જેવું ફિલ્મ શરૂ થયું તરત જ એક હોસ્પિટલનું દ્રશ્ય આવ્યું। હોસ્પિટલનો પ્રવેશ દ્વાર છે, પ્રવેશ દ્વારની અંદર એક વ્યક્તિને સ્ટ્રેચર ઉપર સુવાડ્યા છે, એકદમ સિરિયસ છે, એની બાજુમાં બાટલો ચડાયેલો છે, સાથે કેટલા 2-3 ડૉક્ટર છે, થોડીક નર્સ છે, ડૉક્ટરના હાર્ટ ઉપર પ્રેશર આપી રહ્યા છે અને તાત્કાલિક બધા એકદમ ચિંતાતુર સ્થિતિની અંદર છે અને દોડતા દોડતા ઇન્ટેન્સિવ કેર યુનિટમાં, ઓપરેશન થિયેટરમાં સ્ટ્રેચર લઈને અંદર ગાડી ઘૂસી જાય છે। બહાર પછી લાલ બલ્બ ચાલુ હોય છે, અંદર ઓપરેશન ચાલુ છે, થોડીક સેકન્ડમાં બહાર લીલો બલ્બ થઈ જાય છે અને પેલો માણસ જે સ્ટ્રેચર પર સુવાડ્યો હતો એ માણસ ડૉક્ટરોના મહાપ્રયત્ને સાજો થઈને ચાલતો ચાલતો બધાને મળતો મળતો બહાર આવે છે, બહાર નીકળે છે। જેઓ હોસ્પિટલના દરવાજાની બહાર બહુ ખુશ થતો થતો બહાર આવતો હોય છે ત્યાં હોસ્પિટલની આગળથી એક ગાડી પસાર થાય છે, ગાડીની અંદરથી કેટલાક માણસો એક ગ્લાસ ઉતારે છે અને ગ્લાસ ઉતારીને બંદૂક તાકે છે અને બંદૂક તાકીને પેલાને મારી નાખે છે। આ ફિલ્મ આટલી જ છે। પેલા માણસને સ્ટ્રેચર પર સુવાડીને લઈ ગયા, પેલા લોકોએ પ્રયત્ન કરીને સાજો કર્યો, સાજો થઈને હસતો કૂદતો બહાર નીકળ્યો, ત્યાં બહારથી એક ગાડી આવી, ગાડીમાંથી ગુંડાઓએ નિશાન કરી અને પેલાને ત્યાં મારી નાખ્યો। હવે આને શું ઇનામ આપવાનું, આમાં શું દર્શાવે છે, સમજાયું કંઈ, શું કહેવા માગે છે આ ફિલ્મ? પછી અંગ્રેજીમાં ત્યાં લખાણ આવે છે, ધ હાફ વર્લ્ડ ઇઝ રેડી ટુ શૂટ યુ, ધ હાફ વર્લ્ડ ઈગર ટુ સેવ યુ। અડધું વિશ્વ માણસને બચાવવાના પ્રયત્ન કરે છે અને અડધું વિશ્વ માણસને મારવાના પ્રયત્ન કરે છે। આ સમાજની વાસ્તવિકતા છે,
ડોક્ટરોએ નર્સોએ તમામ સ્ટાફે ભેગા થઈને પેલો માણસ કેમ બચી જાય એવો કંઈક પ્રયત્ન કર્યો. એટલે કે અડધું વિશ્વ કંઈક બચાવવાના પ્રયત્ન કરે છે ને અડધું વિશ્વ એ માણસને મારવાના. જેઓ બહાર નીકળ્યો ત્યાં પેલા લોકોએ મારી નાખ્યો. આ સમાજની વાસ્તવિકતા છે, સમાજનું ચિત્ર છે. આ પ્રસંગને આધ્યાત્મિક માર્ગે મૂલવીએ તો દરેક ભક્તો આધ્યાત્મિક માર્ગે સાધના કંઈક કરતા હોય છે, એમાં અડધું વિશ્વ એ અધ્યાત્મ માર્ગે આપણું મરણ થાય એના માટે પ્રયત્ન કરે છે. આજની હોટલો, ક્લબો, સેન્ટરો, મેગેઝિનો, જાત જાતના એ અધ્યાત્મ માર્ગે એમ કેમ વહેલી તકે આપણે મરણ પામીએ એવું જ સાહિત્ય આજકાલ બહાર પડી રહ્યું છે. એવી જ ફિલ્મો આજકાલ બહાર પડી રહી છે. વહેલી તકે સાધના માર્ગેથી કેમ પડી શકાય, કેમ પાડી શકાય, હાઉ ટુ શૂટ ધ પર્સન, કેમ એને ઉડાડી દેવો એવો પ્રયત્ન થાય છે. જ્યારે અડધું વિશ્વ સંત શાસ્ત્રની મંદિર કંઈક આપણને બચાવવાના પ્રયત્ન કરે છે. આ ભગવત કથાવાર્તા દ્વારા, મંદિરના નિત્ય દર્શન અને સંત સમાગમ દ્વારા કેમ આપણે અધ્યાત્મ માર્ગે વિશેષ પ્રગતિ કરી શકીએ. આપણને કંઈક જગતની ગોળી લાગી હોય, બજારના કાંટા વાગી ગયા હોય, એ કાંટા કોણ કાઢી આપે? ગુણાતીત સ્વામી કહે છે કે આ લોકના કાંટા તો જમીન પર જે કાંટા પડ્યા હોય એ કાંટા તો નિર્ણય કરીને પણ કાઢી શકાય, પરંતુ આંખની અંદર રૂપનો કાંટો, હાથની અંદર સ્પર્શનો કાંટો, જીવવાની અંદર સ્વાદનો કાંટો, આ જે કાંટા લાગે છે એ કોઈ જગતની સોય દ્વારા એ કાઢી શકાતા નથી. એ કાંટા સાચા સંતના સમાગમ દ્વારા, એવી કંઈ ભગવદ્ કથા વાર્તા દ્વારા મારા તમારા સૌના હૃદયની અંદર, મન ઇન્દ્રિયો અંતઃકરણની અંદર જે કંઈ કાંટા વાગ્યા હોય એ આ કથા વાર્તા કાઢી શકે છે. એટલે કે બચાવવાનો કંઈક પ્રયત્ન છે. એક માસ પર્યંત કંઈક આવો પ્રયત્ન ગોસ્વામી તુલસીદાસ આપણા સૌ માટે કરવાના છે. રામના ચરિત્ર દ્વારા જે કંઈ આપણે પાછા પડ્યા હોય, જે કંઈ આપણને કાંટા વાગ્યા હોય, એ કાંટા નીકળે અને અધ્યાત્મ માર્ગે આપણું મરણ ન થાય પરંતુ જીવન દોરી સમાન વાર્તા એ અહીંયાથી થવાની છે. ગઈકાલે આપણે પ્રારંભ કર્યો હતો ગોસ્વામી તુલસીદાસ રચિત રામચરિત માનસ એના બાલકાંડનો. રામ ભગવાનના બાલ્ય જીવનને જોવા માટે આપણે જવાના છીએ, પરંતુ તે પૂર્વે તુલસીદાસ એ રામચરિત માનસના પ્રારંભની અંદર મંગલાચરણ કરી રહ્યા છે. મંગલાચરણમાં પ્રથમ શ્લોકની અંદર તુલસીદાસે વાણી અને વિનાયક કહેતા કે સરસ્વતી દેવી અને ગણપતિજીને વંદન કર્યા છે, પ્રણામ કર્યા છે. હવે પોતે આગળ પ્રણામ કરી રહ્યા છે. ભવાની શંકર વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણ યાભ્યાં વિના ન પશ્યંતી સિદ્ધા સ્વાંતસ્થમ ઈશ્વરમ. હું ભવાની અને શંકરને વંદન કરું છું. ભવાની અને શંકરને એક રૂપક આપ્યું છે. શેનું રૂપક આપ્યું છે? શ્રદ્ધા અને વિશ્વાસ રૂપી પાર્વતી અને શિવને હું વંદન કરું છું, જેના વગર યાભ્યાં વિના ન પશ્યંતી સિદ્ધા સ્વાંતસ્થમ ઈશ્વરમ. સારંગપુરના 10મા વચનારૂપની અંદર ભગવાન સ્વામિનારાયણે લખ્યું છે કે પ્રત્યેક વ્યક્તિના ચૈતન્યને વિશે પરમાત્મા એ સદૈવ બિરાજમાન છે. દરેકના હૃદયમાં ભગવાન તો રહેલા જ છે, પરંતુ તુલસીદાસ અહીંયા કહે છે કે શ્રદ્ધા અને વિશ્વાસ વગર, યાભ્યાં વિના, એ બે વગર સિદ્ધા સ્વાંતસ્થમ ઈશ્વરમ, જે પોતાના હૃદયમાં પરમાત્મા રહેલા છે એને પણ જોઈ શકતા નથી. રામચરિત માનસનું શ્રવણ કરવા માટે આપ ભેગા થયા છો. તુલસીદાસ શરત કરે છે કે રામનું દર્શન કરવું છે તો શ્રદ્ધા અને વિશ્વાસ એ અનિવાર્ય પગલાં છે. દરેકના હૃદયમાં, આપણા સૌના હૃદયમાં પરમાત્મા બેઠેલા જ છે, ભગવાન છે જ. જેમ જમીનની અંદર પાણી હોય છે, જેમ આરબ દેશની અંદર અંદર તેલ, ખનિજ તેલ હોય છે, ગેસીસ હોય છે, જેમ આફ્રિકાની અંદર અમુક ખાણોની અંદર એ હીરા અંદર હોય છે, સુવર્ણની ખાણો હોય છે, અંદર તો છે જ, પણ કંઈક પ્રયત્ન કરવો પડશે. અધ્યાત્મ માર્ગે પ્રયત્ન પ્રથમ આવશ્યકતા, અનિવાર્યતા એ શ્રદ્ધા અને વિશ્વાસની છે. વિશ્વાસ એટલે સંતો કહે છે વિશિષ્ટ જાતનો શ્વાસ. માણસ જેમ શ્વાસ વગર જીવી શકતો નથી, એમ અધ્યાત્મ માર્ગે એ વિશ્વાસ વગર પણ જીવી શકાતું નથી. આજે આપણે જાણીએ છીએ કે રોજબરોજની સામાન્ય ઘટનાઓની અંદર પણ આપણે કેટલો વિશ્વાસ મૂકીએ છીએ. આપણને ખ્યાલ છે કે સમાજમાં ઘણી બધી સોસાયટીની અંદર ચોરી થાય છે. ચોરી થવાનું એક કારણ તાળા તૂટે છે એ પણ હોય છે, છતાં પણ આપણે અહીંયા પારણે સાંભળવાયા છે ઘણા બધા તાળું મારીને જાયા હશે. મોટાભાગના તાળું મારીને જ આપણે આવીએ છીએ. શું તમને ખ્યાલ છે કે તાળા તૂટી જાય છે? ઘણા બધાના ઘરે ચોર આવીને તાળા તોડીને ચોરી કરી જાય છે, છતાં પણ આપણને એક તાળાની અંદર પણ પાછો વિશ્વાસ બેસી જાય છે.
આપણને પતિ પત્નીના સંબંધોમાં વિશ્વાસ બેસે છે, આપણને ખ્યાલ છે કે ઘણા બધા લગ્ન થાય છે એમાંથી ઘણા બધા છૂટાછેડા પણ થાય છે, છતાં પણ માણસ લગ્ન કરતી વખતે ચોરીમાં બેઠો બેઠો મારા ભવિષ્યમાં છૂટાછેડા થશે તો એની ચિંતા નથી કરતો. એક જાતનો વિશ્વાસ કે ભલે લોકોના તૂટ્યા પણ આપણું તો ગાડું દોડી જશે, આપણે વાંધો નહીં આવે. આજે આપણે જાણીએ છીએ કે રોડ પર નીકળ્યા પછી, કિક માર્યા પછી અથવા તો ગાડી સ્ટાર્ટ કર્યા પછી ઘરે પાછા આવીએ કે ના આવીએ એની કોઈ બાહેધરી એ આપણી જાત આપી શકતી નથી કે આજકાલના રસ્તા કે સામેવાળા વાહન ચાલકો આપી શકતા નથી. ગમે ત્યારે ગમે તેનો અકસ્માત એ થઈ શકે છે, આપણને ખ્યાલ છે, છતાં પણ કેટલા વિશ્વાસ સાથે ગાડી ચલાવીએ છીએ અને કેટલા વિશ્વાસ સાથે ઘરે કહીએ છીએ કે હમણાં 5 વાગે તો આવી જ જઈશ. શું નક્કી છે પાછા ફરવાના? એવું છતાં પણ આપણને પોતાની જાતમાં આપણી ગાડીમાં એ વિશ્વાસ છે. સામાન્ય વ્યક્તિની અંદર, સામાન્ય વસ્તુની અંદર સદૈવ આપણે વિશ્વાસ રાખી શકીએ છીએ. ડૉક્ટરની દવામાં વિશ્વાસ રાખીએ, આપણે કંઈ જાણતા ન હોય, ડૉક્ટર 5-6 જાતની લાલ પીળી ગોળીઓ આપી દે, હવે શું આપ્યું છે કંઈ ખબર નહીં. જાત જાતની ભેળસેળ દવાઓમાં થાય છે. થોડાક સમય પહેલાં ત્યાં ભોપાલ પાસેથી દવાઓનું કૌભાંડ પકડાયું હતું, 1500 કરોડનું દવાઓનું કૌભાંડ પકડાયું હતું. 1500 કરોડનું દવાઓનું કૌભાંડ. એક સ્કૂલમાંથી છોકરાઓને પ્રવાસની અંદર લઈ ગયા હતા અને છોકરાને પછી પેટની અંદર દુખાવો પડ્યો. શિક્ષક પોતાની સાથે ફર્સ્ટ એઇડ બોક્સ, પ્રાથમિક સારવાર કેન્દ્રનું કંઈક પેલું રાખતા હોય એમાંથી છોકરાને દવા આપી તો પેટમાં પાછો દુખાવો વધી ગયો. શિક્ષકે કીધું દવા આપીને એમાં દુખાવો કેમ વધી ગયો? તાત્કાલિક એને એક શિક્ષકને લઈને એના ઘરે મોકલ્યો. ઘરેના બાપુજી પાસે પણ એવી જ કંઈક ટેબ્લેટ પડી હતી એટલે એને પણ એ જ દવા આપી તો ફરીથી દુખાવો વધી ગયો અને એકદમ બાળક બેભાન બની ગયો. તાત્કાલિક એને હોસ્પિટલાઇઝ કર્યો, ત્યાં સારવાર કરી, ડૉક્ટરે ચેક કરી તો એના હિમોગ્લોબિન સાવ ડાઉન થઈ ગયા હતા, 2-3 સુધી પહોંચી ગયા હતા, મરવાની જ તૈયારી હતી. ડૉક્ટરે બહુ સમયને અનુસાર ટ્રીટમેન્ટ આપી, બાળક જીવી ગયો. પરંતુ ડૉક્ટરે બાપુજીને પૂછ્યું કે તમે કઈ દવા આપી હતી? એના બાપે દવાનું પેલું બતાવ્યું પડીકું અને પછી ડૉક્ટરે કેપ્સ્યુલ હતી એ કેપ્સ્યુલ તોડી તો કેપ્સ્યુલમાં 2 ભાગ આવે છે, એકબીજામાં ફિટ થાય તો કેપ્સ્યુલ તોડી તો અંદરથી ચોકનો ભૂકો નીકળ્યો, અંદરથી માટીના કણો નીકળ્યા, જેટલી કંઈ ખોલીને એમાંથી જાત જાતનું આવું નીકળ્યું. પછી તો તપાસ કરી, તપાસ કરતાં કરતાં આ દવાઓ બનાવવાનું કારખાનું દિલ્હીની એક ઝૂંપડપટ્ટીમાં ચાલતું હતું. બૈરાઓ ભેગા બેસી અને કેટલાક માટી પૂરતા હતા, કેટલાક રેતી ચૂના અને કાથાના ટુકડા નાખતા હતા. 1500 કરોડનું દવાઓનું કૌભાંડ પકડાયું. આવા કેટલાય કૌભાંડ આપણે જાણીએ છીએ તો આપણા ઘેર આવીને કેપ્સ્યુલ ખોલીએ છીએ? કેટલો વિશ્વાસ છે આપણને કે ના, આપણા ડૉક્ટર તો જે ખોલવાની જરૂર નથી. હા ભાઈ, જેની પાસે જતા હોય વિશ્વાસ રાખીને કરજો, બધા પાછા ખોલશે જ, પાછું ફિટ નહીં થાય ને દવા ઢોળી જશે, કંઈ સારું નહીં થાય. પરંતુ કહેવાનું શું કે આપણે એની અંદર પણ વિશ્વાસ રાખી શકીએ છીએ. ડૉક્ટરે હવે અંદર પાણી ભર્યું છે કે લિક્વિડ ભરીને ઇન્જેક્શન આપે છે, કંઈ નહીં, ડૉક્ટરે માર્યું એટલે બરાબર જ, જે કંઈ કરે સારું જ કરે છે એવું આપણે માની લઈએ છીએ, ડૉક્ટરમાં વિશ્વાસ મૂકીએ છીએ. આજકાલ થોડાક સમય પહેલાં એક મેગેઝિનની અંદર આવ્યું હતું, લોકો કેવો કેવો વિશ્વાસ ક્યાં ક્યાં રાખી શકે છે. નોબલ પારિતોષિક વિજેતા નીલ બોહર કરીને એક વૈજ્ઞાનિક થઈ ગયા, છોકરાઓને ભણવામાં આવતું, અણુવાદના પ્રણેતા થઈ ગયા નીલ બોહર. એની પ્રયોગશાળા, કેટલો મોટો વૈજ્ઞાનિક કહેવાય, છતાં પણ એને પણ કેવો અંધવિશ્વાસ હતો. કેટલાક વિશ્વાસ હોય છે, કેટલાક અંધવિશ્વાસ હોય છે. તો પોતાની પ્રયોગશાળાના લેબોરેટરીના દરવાજા ઉપર એ ઘોડાની નાળ લગાવી લાગતો. આ બાજુ નાળનો રિવાજ છે, અમુક ગામડામાં નાળ લગાવે છે, ચરોતર બાજુ નાળનો વધારે રિવાજ છે. એ ઘોડાની નાળ લગાવી રાખે, ઓ વૈજ્ઞાનિક, નોબલ પારિતોષિક એને મળ્યું, એ પણ પાછું અણુવાદના પ્રણેતા તરીકે. કોઈકે પૂછ્યું કે તમે તો વિજ્ઞાનમાં માનનારા, છતાં પણ આવો અંધવિશ્વાસ શા માટે? એ કે આમ તો નથી માનતો પણ કદાચ હોય તો થોડો ઘણો લાભ તો થઈ જાય ને. કંઈક આવી ઊંડે ઊંડે કંઈક અંધવિશ્વાસની પ્રતીતિ એ માણસોને રહ્યા કરે છે. અહીંયા આપણે પણ સંતો પધરામણી જતા હોય, ગણાય દુકાનમાં ઘર આગળ લીંબુ અને પેલા મરચા લગાવેલા હોય છે, હવે શેના માટે લગાવે છે? શું એનાથી કંઈ ધંધો વધારે સારો ચાલે? પણ છતાં પણ કંઈક આપણે નિષેધ નથી કરતા, જેને જે આસ્થા હોય શ્રદ્ધા હોય લગાવી રાખજો. પણ છતાં પણ માણસો કંઈક આવું એક મરચામાં વિશ્વાસ આવે છે, એક લીંબુમાં આપણને વિશ્વાસ આવી જાય છે કે ના, એના આધારે કંઈક આપણું કામ થશે. સતત માણસ આવો જુદો જુદો વિશ્વાસ એ રાખી શકે છે. લોકોને આંકડામાં વિશ્વાસ હોય છે, નંબરની અંદર. ટોયોટો ગાડી જે તમે જુઓ છો, કંપની ટોયોટો બહુ સારી કંપની છે અને ઘણી બધી ગાડી બહાર પડે છે. એનો મૂળ માલિક પોતે જાપાનનો છે, એનું નામ ટોયોડા હતું. ડા ટા કેમ કર્યું? તો ત્યાંના જાપાનના એક જ્યોતિષે વાત કરી કે તમારા નામના 10 અક્ષર થાય છે, એના ઇંગ્લિશમાં 10 અક્ષર થાય, અને 10 અક્ષર હશે તો તમારી કંપની બહુ સારી ચાલશે નહીં, ખોટમાં જશે. તો પેલા માણસે 10 અક્ષરના 8 કરવા માટે જાપાનમાં 8 અક્ષરવાળો શબ્દ શુભ કહેવાય એટલે એને ટોયોટો કરી નાખ્યું.
આઠ અક્ષર થાય એના માટે. મોટી મોટી કંપનીમાં પણ કેટલો અંધવિશ્વાસ. જયલલિતાજી તામિલનાડુના સીએમ છે, એ જયલલિતાનું વાસ્તવિક નામ જયલલિત થા છે. સાઉથમાં તા ન લખે, થા લખે એ લોકો. પરંતુ કોઈક જ્યોતિષી એમને વાત કરી કે થા લખશો તો ટી એચ એ થઈ જાય, એટલે એક અક્ષર વધી જાય છે, તો તમે ફરીથી સીએમ નહીં થાવ. તો કે કોઈ પણ ભોગે સીએમ થવું જ છે આપણે, તો શું કરવાનું? એ કે ટી એ કરી દો, ટી એચ એ નહીં, જયલલિત તા કરી દો. આજે પોતાના નામમાં ટી એ લખાવે છે. એક સીએમ કક્ષાએ પહોંચ્યા પછી પણ કેટલો અંધવિશ્વાસ રહી જાય છે. નરસિંહ રાવ તો ભેગો એક ચંદ્રાસ્વામીને જ રાખતા હતા, એ કેટલો અંધવિશ્વાસ છે. પીએમ કક્ષાએ પહોંચ્યા પછી પણ જાત જાતના તાંત્રિક કે માંત્રિક બધા રાખવા પડે છે. માણસ આની અંદર પણ સતત એ વિશ્વાસ રાખી શકે છે. ક્રિકેટરો કે ફિલ્મ જગતના સ્ટાર એ બધા પણ કેટલો વિશ્વાસ રાખે છે. આજે રામાયણની પારાયણ છે, પણ થોડી ક્રિકેટની વાત કરવી છે આજે. શાના માટે ક્રિકેટની વાત? ક્રિકેટની વાત એ ક્રિકેટરોને પણ કેટલો અંધવિશ્વાસ જુદી જુદી માન્યતાઓમાં રહી જતો હોય છે. સહેવાગ, આમાંથી ઘણા બધા એના દર્શન કરતા હશે, જોતા હશે, ઘણાને ગમતો હશે. એ સહેવાગ જ્યારે પણ મેચની અંદર રમવા માટે જાય છે ત્યારે પેન્ટના ડાબા ખિસ્સામાં લાલ રંગનો રૂમાલ રાખે છે. મોઢું લૂછવા તો લાલ કલરનો જ જોઈએ એવું કંઈ નક્કી નથી, પણ શા માટે? એના મનની અંદર કોઈ કંઈ દ્રઢ કરાયું છે કે લાલ કલરનો રૂમાલ હશે તો જ તું સારું રમી શકીશ. જો એક વ્યક્તિની આવી માન્યતા છે. માર્ક વો કરીન બહુ સારો ક્રિકેટર છે, એ જ્યારે મેદાનમાં ઉતરે ત્યારે પોતાના બંને કોલર ઊંચા કરી દે છે. એના મનમાં ફિટ છે કે કોલર ઊંચા કરીએ તો જ સારી બેટિંગ થાય. સચિન તેંડુલકર જ્યારે પણ રમવા માટે આવે છે ત્યારે પેવિલિયન અંદર હોય, પોતાના રૂમની અંદર ડ્રેસિંગ રૂમમાં, ત્યારે પેડ પહેરવાના હોય, તો પેડ તો ડાબું જમણું બંને પગે પહેરવાનું હોય, તો સચિન તેંડુલકર હંમેશા પોતાના પગે ડાબું પેડ જ પહેલાં પહેરે છે. એને મનમાં ફિટ છે કે ડાબું પહેરીએ તો જ સારા રન થાય છે. એને પણ આ પ્રકારનો અંધવિશ્વાસ છે. સ્ટીવ વો, એ પોતાના ખિસ્સાની અંદર પોતાના દાદા એક રૂમાલ આપી રાખેલો છે, એ રૂમાલ હંમેશા રાખે છે. એ કે મારા દાદાનો રૂમાલ રાખું છું તો જ સારી બેટિંગ થાય છે. ગાંગુલી, એ જ્યારે પણ રમવા આવે છે ત્યારે પોતાના ખિસ્સામાં પોતાના ગુરુનો ફોટો રાખે છે, એને ગુરુના ફોટોગ્રાફની અંદર વિશ્વાસ છે. રમીઝ રાજા કરીને કંઈ પાકિસ્તાનનો છે, ક્યાંનો છે બેટ્સમેન છે, એ જ્યારે પણ રમવા આવે ત્યારે જે દિવસે મેચ હોય એ દિવસે ઈંડા ખાતો નથી. કોઈ કે પૂછ્યું મુસલમાન છે, ઈંડા તો ખાવાના જ હોય ના, કે ઈંડાનો આકાર કેવો છે? શૂન્ય જેવો છે. જે દિવસે ઈંડું ખાઉં ને એ દિવસે રમાતું નથી, મીંડું જ આવે છે, એટલે એ દિવસ પૂરતા ઈંડા ખાતો નથી. એને પણ એક પ્રકારનો આ પ્રકારનો વિશ્વાસ છે. શ્રીકાંત જ્યારે રમતા હતા, બેટિંગ કરવા આવતા ત્યારે હંમેશા મેદાનમાં આવ્યા પછી સૌથી પહેલી સૂર્ય તરફ નજર કરતા, સૂર્ય તરફ જોયા પછી જ પોતે બેટિંગ કરતા હતા. ગવાસ્કર જ્યારે ક્રીઝ ઉપર આવતા સૌથી પહેલો પોતાનો જમણો પગ મૂકતા અને પછી આકાશ તરફ જોતા, આ પ્રકારનો એને પણ વિશ્વાસ હતો. કપિલ દેવે હમણાં પોતાનું એક પુસ્તક બહાર પાડ્યું છે, આત્મકથા, કપિલ દેવની આત્મકથા. એણે પોતાના પુસ્તકની અંદર 83ના વર્લ્ડ કપનો ઉલ્લેખ કર્યો છે. જોજો, મોટા મોટા ક્રિકેટરો પણ કેટલો અંધવિશ્વાસ રાખી શકતા હોય છે. ઘણા આપણને કહે છે ને, તમે એક મૂર્તિમાં, પ્રમુખ સ્વામીની મૂર્તિમાં, એક રામ નામમાં, એક સ્વામિનારાયણના નામમાં શું આટલો બધો વિશ્વાસ છે? ત્યારે આપણે લોકોને છાતી ઠોકીને કહી શકીએ કે ભણેલા પણ ભૂત જેવા કેવા કેવામાં વિશ્વાસ રાખે છે. સામાન્ય નાની નાની બાબતોમાં વિશ્વાસ રાખે છે. 83ના વર્લ્ડ કપની અંદર ઓલ્ડ ટ્રેફોર્ડ મેદાનની અંદર આ મેચ રમાતી હતી, ભારત વર્સિસ ઝિમ્બાબ્વે. એ મેચની અંદર ભારતે 70 રનની અંદર 5 વિકેટ ગુમાવી દીધી. કેટલી બધી નામોશી કહેવાય, 70 રનની અંદર ઇન્ડિયાની 5 વિકેટ જતી રહી છે. ગાવસ્કર કેપ્ટન કંઈક હશે. એ વખતે પોતે ડ્રેસિંગ રૂમની અંદર બધા બેઠા હતા, આઉટ થયેલા અને બાકીના જે રમનારા બાકી હોય એ બધા પ્લેયર બેઠા હતા, અને ગાવસ્કરે આદેશ આપ્યો કોઈએ પોતાની સીટ પરથી ઊભા થવાનું નથી, કોઈએ કોલ્ડ ડ્રિંક પીવાનું નથી, કોઈએ સહેજ પણ હલવાનું નથી, અને એક પણ શબ્દ બોલવાનો નથી. શા માટે શબ્દ નહીં બોલવાનો? ના કે સહેજ પણ હલવાનું હોય. શ્રીકાંત કે પેશાબ જવા જવું છે? ના કે. અત્યારે ઊભા નહીં થવાનું. શ્રીકાંત, કપિલ દેવે લખ્યું છે કે શ્રીકાંતને પેશાબ કરવા જવું હતું તો પણ ગાવસ્કરે એને ઊભા ના થવા દીધો. ગાવસ્કર પોતે કહેતા, કપિલ દેવને એ વખતે 175 રન થયા હતા અને હજુ રમી રહ્યો હતો. ગાવસ્કરે કીધું, જો આપણે સેટ પણ હલીશું, અને તમામ ભારતીય ટીમના મોટાભાગના પ્લેયર માનતા હતા કે અત્યારે કપિલ દેવ રમી રહ્યો છે અને આપણે સેટ પણ હલીશું તો કપિલ દેવ આઉટ થઈ જશે, એટલે કોઈને ઊભા ન થવા દીધા. હવે સહેજ હલે ત્યાં હું ફેરફાર થઈ જવાનો છે. છતાં પણ આ પ્રકારની માન્યતા, કેટલો અંધવિશ્વાસ માણસોએ સતત રાખી શકે છે. શું ડાબું પેડ પહેલાં પહેરે તો દર વખતે સારા રન થાય છે એના તેંડુલકરના? કેટલી વાર ઝીરોમાં આઉટ થઈ જાય છે, છતાં પણ માણસોને લાલ રૂમાલ રાખનારા બધા દર વખતે સેન્ચુરી મારે છે, છતાં પણ માણસો એ પોતે વિશ્વાસ એ સતત રાખી શકે છે. અમુકને અમુક નંબરની ગાડીની નંબર પ્લેટ મળે ને એમાં જ આનંદ આવતો હોય છે. એ નંબર માટે તો જાત જાતના વધારે પૈસા આપીને એવી નંબર પ્લેટ મેળવશે. અમુક પૈસાની નોટ છે ને પોતાના ખિસ્સામાં રાખી મૂકે, વાપરે નહીં,
અમુક નંબર લકી નંબર હોય છે, 789 કે કંઈક નંબર હશે, એ બધા કંઈક નક્કી કરી રાખેલા હોય, ખિસ્સામાં મૂકી રાખશે. એ કંઈ નોટ હોય છે તો બીજી બધી ઘણી નોટોને ખેંચી લાવે છે, આવી કંઈક માન્યતા હોય છે. એટલે નોટના નંબરની અંદર પણ વિશ્વાસ, આવી શ્રદ્ધા કહો કે અંધશ્રદ્ધા કહો, માણસ સતત વિશ્વાસ એ જે તે ક્ષેત્રની અંદર રાખે છે. પણ આનાથી શું ફાયદો? કદાચ લૌકિક સફળતા થોડી ઘણી મળતી હોય એવું લાગે, એના આધારે જ મળે છે એવું તો કાંઈ નક્કી નથી. એ તો ભગવાનના હાથની અંદર છે, તમારી શક્તિની અંદર પડી રહેલું છે. છતાં પણ માણસ એ શ્રદ્ધા વિશ્વાસ રાખી શકે છે. તુલસીદાસ કંઈક આવો વિશ્વાસ દળાવવાની વાત કરે છે. તુલસીદાસ કહે છે, વિશ્વાસ રાખજો. લોકની અંદર માણસો વિશ્વાસ રાખે છે, તમે તમારા ચૈતન્યમાં વિશ્વાસ રાખો. તમારા હૃદયની અંદર પરમાત્મા રહેલા છે એમાં વિશ્વાસ રાખો. ભગવાન અને સંતના વચનની અંદર વિશ્વાસ રાખો. અધ્યાત્મ માર્ગે હૃદયમાં રહેલા પરમાત્માના દર્શન કરવા છે તો ભગવાન અને સંત જે બોલે છે, જે આદેશ આપે છે, જે સાધના દર્શાવે છે એમાં વિશ્વાસ રાખવાનો. બ્રહ્મસ્વરૂપ યોગીજી મહારાજ એક બોધ કથાની અંદર જણાવતા, એકવાર અકબર અને બિરબલ એ બંને જણાને રાત્રે ગુપ્ત વેશે ફરવા જવાનું મન થયું. અકબરે વિચાર કર્યો કે રાજ્યમાં જોઈ આવીએ તો ખરા, કેટલાક માણસો દુઃખી હોય તો એને કંઈક આપણે સુખી કરી આવીએ, પરંતુ રાજાનો વેશ ધારણ કરીને ન જવાય. એટલે વેશ પલટો કર્યો. અકબરે પોતે સંતનું સ્વરૂપ ધારણ કર્યું અને બિરબલ એનો ચેલો બની ગયો. બાજુની અંદર પાવડી લઈને ભેગો ભેગો ફરવા માંડે છે. અને પછી રાત્રે ગામના ચોકની અંદર આવીને પોતે બેઠા છે, કોઈ એમને ઓળખી શકતું નથી. એક વખતે બિરબલ પોતે જાહેરાત કરે છે કે સાંભળો સાંભળો સાંભળો, અમારા સૌથી મોટા એક સંત પધાર્યા છે, બહુ ભગવાનનું સાક્ષાત સ્વરૂપ છે, અને જે કંઈ તમારો સંકલ્પ હશે એ બધા સંકલ્પ પૂરા કરી આપશે. જેને કંઈ તકલીફ હોય એ બધી તકલીફ જણાવવા લાગો, અમે તમને મદદ કરીશું, તમે જે કંઈ માંગશો એ બધું થોડાક સમયની અંદર પૂરું કરી આપીશું. તો કેટલાક માણસો તો હસવા લાગ્યા, મશ્કરી કરવા લાગ્યા, એ કે પોતાને ખાવાના ઠેકાણા નથી એટલે તો સાધુ બન્યા છે, અને એ આપણું શું પૂરું કરી આપવાના. કેટલાકે મશ્કરી કરી, ટીકા કરી, નિંદા કરી. એ વખતે તો અકબર કંઈ બોલતા નથી. કેટલાક માણસો યથાવત રહ્યા, એ કે જે હોય આપણે કંઈ આવવાની અપેક્ષા નથી. એટલે કેટલાક માણસોએ ટીકા પણ ન કરી અને પ્રશંસા પણ ન કરી. અને કેટલાક માણસોને એમ થયું કે ખરેખર હોય તો હોય કે શું ખોટ જાય છે, લખાઈ તો દઈએ. એટલે કેટલાક માણસો લખાઈ પણ આવ્યા કે એક ફ્રીજ જોઈએ છે, કોઈ ગેસની એજન્સી માગી લીધી, કોઈ કંઈ કંઈ આગુ પાછું જે કંઈ જોઈતું હતું માગણી, એ બધી બાઇકની કે મોટી ફોર વ્હીલર ગાડીની એ બધી માગણી કરી દીધી, બધું લખાઈ દીધું. અને પછી તો થોડાક દિવસ થયા હશે અને પછી દરબારની અંદર તેડું આવ્યું. જે કંઈ રાજ્યના તમામ માણસો હતા, એ જે કંઈ બોલ્યા હતા, જે ચૂપ રહ્યા હતા અને જેને માગણી કરી હતી, બધાને તેડું આવ્યું. બધાએ વિચાર કર્યો કે શેના માટે આપણને તેડું આવ્યું હશે. તો જેણે માગણી કરી હતી, જેણે લખાયું હતું, એ બધાને અકબરે એ બધું આપવા માંડ્યા. પેલા લોકો કે કરી તે તમને ખબર પડી. એ વખતે બિરબલે કીધું કે રાત્રે જે આવ્યા હતા એ બીજું કોઈ નહીં, શહેનશાહે આલમ, આ અકબર પોતે જ હતા, સ્વરૂપ બદલીને આવ્યા હતા. આ લોકની અંદર તમારું દુઃખ દૂર કરવા આવ્યા હતા, પણ તમે લોકો ઓળખી શક્યા નહીં. જેણે વિશ્વાસ રાખ્યો એના દુઃખ દૂર થશે. એટલે જેણે માગણી કરી હતી એ બધાની માગણી પૂર્ણ કરી. જે તટસ્થ રહ્યા હતા એ તો બિચારા દુઃખી થઈ ગયા, ખરું આપણે કંઈક લખાઈ દીધું હતું તો સારું થાત, સ્કીમ સારી હતી પણ આપણે થોડાક લેટ પડ્યા, વાંધો નહીં હવે. એટલે એ લોકોને તો કંઈ મળ્યું નહીં, અને જેણે ટીકા કરી તે બધાને જેલની અંદર પૂર્યા. એ કે આવ્યા હતા પણ તમે ઓળખી શક્યા નહીં, કદાચ ચૂપ રહ્યા હોત તો ચલાવી લેત, પણ તમે તો નિંદા કરી, ટીકા કરી, ઉતારી પાડવાના પ્રયત્ન કર્યા, એ લોકોને જેલમાં પૂર્યા. યોગીજી મહારાજ આ દ્રષ્ટાંત આપીને કહેતા કે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણ આ પૃથ્વી પર પધાર્યા, ખૂબ સાદા વેશની અંદર પધારે એટલે લોકો ઓળખી શકતા નથી, એ લોકોના દુઃખ દૂર કરવા આવ્યા છે. એ વખતે ગુણાતીતાનંદ સ્વામી એમની ઓળખ કરાવતા. ગુણાતીત સંત એ બિરબલને ઠેકાણે એ સતત ઓળખાણ કરાવે, પણ કેટલાક લોકો ટીકા કરે, નિંદા કરે, એ લોકો માટે 184 ઉપર ઊભી જ છે જેલ બધી. જે કંઈ સ્વામિનારાયણનું આગુ પાછું બોલતા હોય ને એ લોકો માટે નરકના બધા દ્વાર તૈયાર રાખ્યા છે, એને કંઈક એ પ્રકારની સજા પ્રાપ્ત થશે. જે ચૂપ રહે છે એને કંઈ ખોટ પણ નથી, ખોટ તો કહી શકાય, લાભ મળવાનો લાભ તો ન જ થાય. અને જે વિશ્વાસ રાખીને કંઈક નોંધાવે છે, કહેતા કે કંઈક માગણી કરે છે, આધ્યાત્મિક માર્ગે પ્રગતિ પામવા માટે થોડો ઘણો કંઈક સમાગમ કરે છે, એ ચોક્કસ લાભ પામી શકશે. આજે પ્રમુખ સ્વામી મહારાજ જેવા સંત બહુ છુપા રહે છે, પોતાનું ઐશ્વર્ય દબાવી રાખે છે, એટલે આપણને સામાન્ય લાગે, આપણને લાગે કે આપણી માગણી શું પૂરી કરી શકે. આજે અહીં બધા 722 જણા એ બિરબલને ઠેકાણે એ સંતનો મહિમા, એ સંતના મહિમાનો પ્રચાર અને પ્રસાર કરી રહ્યા છે, એની ઓળખાણ સંતો હરિભક્તો કાર્યકરો કરાવી રહ્યા છે. ત્યારે કેટલાક લોકો આપણા મહેસાણાના પણ ઘણા ચૂપ રહે એવા હશે,
કેટલાક ટીકા કરનારા હશે. હવે આપણે પોતાની જાતને કઈ કક્ષામાં મૂકવી એ નક્કી કરવાનું કે ટીકા કરવાથી તો ખોટનો પાર નથી, ચૂપ રહેવાથી પણ ખોટ જાય એવું છે. એટલે આ સંતની પ્રશંસા થાય, જે કંઈ તેઓની ભક્તિ થાય, એ જ લાભનું સાચું ઠેકાણું છે, એ જ લાભનો સાચો માર્ગ છે. એટલે તુલસીદાસ કહે છે કે એવા સંતની અંદર કંઈક વિશ્વાસ, ભગવાન અને સંતના વચનની અંદર વિશ્વાસ, જો આ પ્રકારનો વિશ્વાસ હોય તો સંતનું ગમે તેવું વચન હોય એ આપણને મનાશે. સારંગપુરનું મંદિર બનતું હતું અને પથ્થર પેલો તૂટી જતો હતો. સોમા ભગત સામે દ્રષ્ટિ કરી છ દોરડા તૂટી ગયેલા હતા, એક દોરડા પર પથ્થર ટક્યો હતો, પણ શાસ્ત્રીજી મહારાજના વચનમાં વિશ્વાસ, તો એવી સ્થિતિ પામી શક્યા. સાવ સામાન્ય ગામડા ગામના સોમા ભગત હતા. બીજું કહું, લૌકિક વિદ્યા કે આવડત કે જ્ઞાન પણ નહોતું, પણ જે કંઈ આપણને ભગવાન અને સંત મળ્યા એના વચનની અંદર એક પ્રકારનો વિશ્વાસ. વિશ્વાસ આપણે રાખીએ તો આપણા મનની અંદર એ દળતા રે, ગુજારે જે શિરે તારે, જગતનો નાથ તું કહેજે, ગણ્યું જે પ્યારું પ્યારાએ અતિ પ્યારું ગણી લેજે. કવિએ ખૂબ સુંદર વાત કરી છે, ગુજારે જે શિરે તારે, તારા શિર ઉપર ભગવાન જે કંઈ આપત્તિ નાખે, આપણને આર્થિક અગવડની અંદર નાખે, જે કંઈ વિપરીતતાની અંદર નાખે, પણ ભગવાનમાં વિશ્વાસ. ગુજારે જે શિરે તારે, જગતનો નાથ તું કહેજે, ગણ્યું જે પ્યારું પ્યારાએ, ભગવાને આપણા માટે જે પ્યારું ગણ્યું છે અતિ પ્યારું ગણી લેજે, એને આપણા માટે વિશેષ પ્રકારનું પ્યારું તું ગણી લેજે. આ પ્રકારનો વિશ્વાસ એ ભગવાન અને સંતમાં રાખવાનો છે. ગાંધીજી પોતે કહેતા, મારી તમામ સફળતાનું રહસ્ય, મારી શાંતિનું રહસ્ય ભગવાનમાં શ્રદ્ધા છે. ભગવાન મારા દ્વારા એ બધું કરાવી રહ્યા છે, પછી હું કઈ રીતે અશાંત કે દુઃખી હોઈ શકું? ભગવાન તો મને નિમિત્ત બનાવી રહ્યા છે. આ પ્રકારનો વિશ્વાસ એ ભગવાન અને સંતમાં શાસ્ત્રની અંદર વિશ્વાસ. શાસ્ત્રની અંદર જે કંઈ લખ્યું છે એ સાચું છે. મહારાજે મધ્યના 30માં કાર્યણીના 12માં વચનાવતમાં કહ્યું છે કે શાસ્ત્રના વચનમાં વિશ્વાસ રાખે તો એને આત્મદર્શન થાય, પરમાત્મ દર્શન થાય, વિષય એ ટળી જાય છે. પણ વિશ્વાસ હોય તો વચનાવૃત્તની પ્રત્યેક વાતો એ સાચી છે, શિક્ષાર્થીનો પ્રત્યેક શ્લોક એ સાચો છે, એક પ્રકારનો વિશ્વાસ. પણ ક્યારેક મનમાં સહેજ શંકા થઈ જાય તો યથાર્થ ફળ પ્રાપ્ત ન થાય. ભારત દેશની અંદર બૌદ્ધોનું ખૂબ મોટું આક્રમણ હતું. એ વખતે આ કુમારિલ ભટ્ટ એ બધા જે વિદ્વાનો હતા એ લોકો એની સામે પડ્યા હતા, કારણ કે બૌદ્ધ સંપ્રદાય એ વેદને અપ્રમાણભૂત ગણે છે, વેદને પોતે માન્ય ગણતા નથી. એ વખતે કુમારિલ ભટ્ટ જેવા મીમાંસક નૈયાયિક બધા હતા, એ લોકોએ આનો વિરોધ કર્યો. એ લોકોએ કીધું કે વેદ સાચા છે. બૌદ્ધ સંપ્રદાયના કેટલાક સાધુઓ ભિક્ષુઓ પોતે બોલ્યા કે વેદ સાચા હોય તો તું પર્વત પરથી પડ. તો પર્વત પરથી પડાય, પણ પેલા માણસને શ્રદ્ધા વિશ્વાસ, એ પર્વત ઉપર ચડ્યો અને પછી પોતે ઘોષણા કરી, જો વેદ સાચા હોય તો મને કાંઈ ન થાય, અને ઉપરથી કૂદકો માર્યો. બીજું કંઈ જ હાડકું ભાંગ્યું નહીં, પણ એક આંખ ફૂટી ગઈ, કંઈક પથ્થર વાગી ગયો. એ વખતે બૌદ્ધ લોકો કેટલાક રાજી થયા, કેટલાક ટીકા કરવા લાગ્યા. એ કે તમે બોલતા હતા ને કે વેદ સાચા હોય તો મને કંઈ ન થવું જોઈએ, તો આંખ કેમ ફૂટી ગઈ? કુમારિલ ભટ્ટ શું બોલ્યા? એ કે વેદ તો સાચા જ છે, પણ મારા વિશ્વાસમાં થોડીક ખામી આવી ગઈ. એ કે શું ખામી આવી ગઈ? એ કે મેં ઘોષણા એવી કરી કે વેદ સાચા હોય તો મને કંઈ ના થાય, મારાથી વચ્ચે તો મુકાઈ ગયો, એ મારી ખામી છે. વેદ સાચા છે જ એટલે મને કંઈ ન થાય, એમ હું બોલી ન શક્યો તો મૂક્યો, એટલે મારી એક આંખ ફૂટી. એમ વચનામૃત સાચું હોય તો, સ્વામીની વાત સાચી હોય તો, શિક્ષાપત્રી સાચી હોય તો નહીં, વચનામૃત સાચું છે જ, સ્વામીની વાત સાચી છે જ, એ પ્રમાણે મનની અંદર મક્કમતા, નિશ્ચય, વિશ્વાસ, પછી આદેશ પ્રમાણે વર્તવાનો કંઈક પ્રયત્ન થાય તો કંઈ અંતરમાં રહેલા પરમાત્માનું દર્શન થાય. અંતરમાં પરમાત્મા તો રહેલા છે, પરંતુ એના માટે આ પ્રકારે વિશ્વાસની જરૂર છે. બીજું કહે છે, શ્રદ્ધાની આવશ્યકતા છે. વિશ્વાસ અને શ્રદ્ધામાં એ પ્રકારના ભેદ પડી શકે. શ્રદ્ધા એટલે ધીરજને ઠેકાણે આપણે ગણી શકીએ, સમજી શકીએ. અધ્યાત્મ માર્ગ એ કંઈ એક દિવસની અંદર ફળ પામી શકીએ એવું કંઈ માર્ગ નથી. એક મહિનાની પારાયણ સાંભળી અને રામનું અખંડ અંતરમાં દર્શન થવા લાગે એ અધ્યાત્મ માર્ગ એ કંઈ તરત ગેરંટી આપી દેતો નથી. સ્લો એન્ડ સ્ટેડી વિન્સ ધ રેસ. ધીમે ધીમે કંઈક સતત પ્રયત્ન ચાલુ થાય તો કામ થાય. ગુણાતીત સ્વામીએ પોતાની વાતોમાં લખ્યું છે કે ગાયકવાડનો દીકરો હોય એને એક દિવસમાં રાજ્ય દેવાય, પણ એક દિવસે વિદ્યા ન દેવાય. ગાયકવાડનો પોતાનો દીકરો હોય એને ગાયકવાડ સરકાર ધારે તો એક દિવસમાં રાજ્ય ગાદી આપી શકે, પરંતુ એક દિવસમાં MBBS ના કરી દેવાય. મોટા તમારા અહીંયા MS સર્જન કે MD ફિઝિશિયન ઘણા બધા હશે. ડૉક્ટરને ઈચ્છા થાય કે મારા દીકરાને વહેલી તકે હું ગરડો થયો છું, મારી હોસ્પિટલ સંભાળે એવો તાત્કાલિક તૈયાર કરી દઉં. તાત્કાલિક ન થાય, યુ હેવ ટુ વેઇટ.
તમારે રાહ જોવી જ પડશે, એને 5.5 વર્ષ સુધી MBBSની અંદર પસાર થવા દેવો પડે, 2-3 વર્ષ એને MS કે MDના પસાર થવા દેવા પડે. આ લોકની એક વિદ્યા સંપાદિત કરવી હોય તો પણ સતત પ્રતીક્ષા એ કરવી પડે છે. આ લોકનો એક રોગ ટાળવો હોય તો પણ પ્રતીક્ષા. આપણા ઘરમાંથી કોઈ માંદું હોય, પછી હોસ્પિટલની અંદર એડમિટ કર્યા હોય અને બાટલો ચડાયો હોય અને ડૉક્ટર આપણને કહી નીકળે કે તમે ધ્યાન રાખજો, આખી રાત જાગતા રહેજો, બાટલો જ્યારે ચડાવ્યો ત્યારે એક માણસે ત્યાં હાજર રહેવું પડે. એટલે બાટલો ચાલુ હોય અને પછી હજી તો 9-1 વાગે ચાલુ કર્યો હોય અને બાટલામાં ઘણીવાર જોઈએ છે ડૉક્ટર ગોઠવીને ગયા હોય, માંડ થોડીક સેકન્ડોએ એક ટીપું પેલું ગ્લુકોઝનું કે કંઈક જે લિક્વિડ ભર્યું હોય એનું પસાર થતું હોય, આપણે બાજુમાં બેઠા હોય, આપણને કંટાળો આવે ક્યારે આ બધું પૂરું થશે, એના કરતાં કે થોડું વધારી દો ને સ્પીડ વધારી દો, એટલે બાજુમાં આપણે બેઠા હોય સ્પીડ વધારી દઈએ કે વહેલો હાજો થઈ જાય, વહેલો હાજો થાય કે વહેલો ઉપર ઉપડી જાય, બાટલામાં વધારી દઈએ આપણે ટીપાની માત્રા પાણીની માત્રા, એમ વધારવાથી કામ ના થાય. ડૉક્ટરે જે નક્કી કર્યું છે અમુક સમય અમુક ડોઝ આપવાના તો જ કામ થશે. આ દેહનો રોગ ટાળવા માટે પણ કંઈક ધીરજની અનિવાર્યતા છે, આવશ્યકતા છે. તો અંતરનો રોગ ટાળવાનો છે, અંતરમાંથી ભગવાનને પ્રગટ કરવાના છે, એના માટે કંઈક ધીરજ જોઈશે. ઘણા બધા એવા મુમુક્ષુ આવે છે કે સ્વામી બ્રહ્મરૂપ કરી દો ને વહેલી તકે, એટલે આ કંઈક બધું કંઈક કારખાનું છે કે તમારા ઉપર કંઈક ભૂકી નાખી દે અથવા કંઈક નાખી દે ને તરત બ્રહ્મરૂપ થઈ જાય. ગોપાળાનંદ સ્વામી એકવાર સભા ભરીને બેઠા હતા, એક નવા હરિભક્ત આવ્યા, સ્વામીને કે સ્વામી જલ્દી જલ્દી બ્રહ્મરૂપ કરી દો ને, આ બધા વિષયો ને ઇન્દ્રિયો અંતકરણ બહુ હેરાન કરે છે. સ્વામી કે પાછળ લાઇનમાં બેસી જવા, સંતો બેઠા છે ને એમની પાછળ. એ કે સ્વામી પણ પહેલાં બ્રહ્મરૂપ કરો ને. સ્વામી કે આ 20-20 વર્ષથી મુંડાઈને બેઠા છે, એનો વારો પહેલો આવશે ને પછી તારો આવશે. આ 20 વર્ષથી બધા લાઇનમાં બેઠા છે ને આ બાજુ સંતો ને બધા હરિભક્તો જૂના ને બધા, આપણે હજી તો સત્સંગમાં કંઠી પહેરે 2 મહિના ના થયા હોય અને પછી પ્રશ્ન કરીએ કે જલ્દી બ્રહ્મરૂપ કરી દો, એમ બ્રહ્મરૂપ ન થવાય. શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ, કહેતા કે શ્રદ્ધા આધ્યાત્મિક માર્ગે એ જોઈશે. એટલે તુલસીદાસ કહે છે, યાભ્યામ વિના ન પશ્યંતિ, શ્રદ્ધાને વિશ્વાસ વગર અંતરમાં રહેલા પરમાત્મા એને પણ આપણે જોઈ શકતા નથી. આ પ્રકારે બીજા શ્લોકમાં શિવ અને પાર્વતીને નિમિત્ત બનાવી અને શ્રદ્ધા અને વિશ્વાસરૂપી રૂપકને એ પોતે પ્રણામ કરી રહ્યા છે. ત્રીજા શ્લોકની અંદર તુલસીદાસ પોતે વંદન કરતા લખે છે, વંદે બોધમયમ નિત્યમ ગુરુમ શંકર રૂપિણીમ યમાસ્થિતો હિ વક્રોપી ચંદઃ સર્વત્ર વંદ્યતે. શંકર રૂપી ગુરુને હું વંદન કરું છું. જે શંકરનો આશ્રય લેવાથી વાંકા ચંદ્રને પણ લોકો પ્રણામ કરે છે. શિવજીના મસ્તક ઉપર આપણે જટા ઉપર જોઈએ છે કે બીજના ચંદ્ર જેવો વાંકો ચંદ્ર છે. વાંકા ચંદ્રને કોઈ પૂજે નહીં, પૂર્ણિમાના ચંદ્રને પ્રણામ કરે પરંતુ એને કોઈ પ્રણામ ન કરે. પરંતુ યમાસ્ત્રિતો હિ વક્રોપી ચંદ્ર સર્વત્ર વંદ્યતે. કોનો આશ્રય થયો? એક શિવના મસ્તક ઉપર આરૂઢ થયો છે એટલે લોકો શિવજીની સાથે સાથે તેને પણ વંદન પ્રણામ કરે છે. ભગવાન અને સંતનો આશ્રય થાય તો ગમે તેવી સામાન્ય દોષો સ્વભાવવાળી વ્યક્તિ પણ પોતે પવિત્ર બની જાય છે. ગઢપુરમાં દાદા ખાચાના દરબારમાં જઈએ ત્યારે લીમડાને લોકો દંડવત કરે છે. લીમડો મીઠો થયો નથી, શ્રીજી મહારાજનો સમાગમ પ્રાપ્ત થયો છતાં પણ એ કડવો જ રહ્યો છે, છતાં પણ એને પણ વંદન. સારંગપુર આપ જ્યારે પધારો ત્યારે સ્મૃતિ મંદિરની સામે ખીજડો છે, એ ખીજડા નીચે ભગવાન સ્વામિનારાયણે બ્રાહ્મણોની 84 કરી હતી. તો આજે સંતો હરિભક્તો એ ખીજડાને દંડવત કરે છે. એને પોતાના કોઈ સ્વભાવ મૂક્યા નથી, એવો જ બરછટ છે. એની સાથે ભૂલથી અથડાઈ જઈએ તો ટાંકા માથામાં આવે ખરા, એવો જ છે, છતાં પણ એને પણ દંડવત પ્રણામ. શા માટે? ભગવાન સ્વામિનારાયણનો કંઈક યોગ થયો છે, સંબંધ થયો છે. વક્રોપી સર્વત્ર વંદે તે, જેવો તેવો પણ એ સર્વત્ર પૂજાય છે. એટલે અહીંયા શિવજીને પ્રણામ કરે છે કે એવાના ચરણે જઈએ, એવા મોટા પુરુષના શરણે જઈએ તો આપણા દોષો સ્વભાવો હોય છતાં પણ આપણને કંઈક વિશે સુખ અને શાંતિ એ પ્રાપ્ત થાય છે. પછી આગળ ચોથા શ્લોકની અંદર સીતારામના ગુણમાં વિહરનારા વાલ્મીકિ અને હનુમાનજીને વંદન કરે છે. પાંચમા શ્લોકની અંદર રામજીને પ્રિય એવા સીતાજીને વંદન કરે છે. અને છઠ્ઠામાં સંસાર સાગર તરવા માટે નાવ સમાન એ રામને વંદન કરે છે. આપણે થોડોક વિચાર કરીએ તો આપણા મનમાં પ્રશ્ન થાય કે જેનો ગ્રંથ છે, જેના ચરિત્રની અંદર લખ્યા છે રામચરિતમાનસ, રામના ચરિત્ર છે, છતાં પણ રામને છેક વંદન છઠ્ઠા શ્લોકમાં કરે છે, એના આગળ કોને બધાને યાદ કર્યા? ભક્તોને યાદ કર્યા, અન્ય દેવી દેવતા અવતારને યાદ કર્યા, ભગવાનને છેલ્લે યાદ કર્યા અને ભગવાનને પોતે પ્રથમ વંદન એ તુલસીદાસે કર્યા. અને મંગલાચરણના અંતિમ શ્લોકની અંદર આ ગ્રંથ લેખનનો હેતુ જણાવતા તુલસીદાસ એ ભગવાનને પ્રાર્થના કરતા લખે છે, નાના પુરાણ નિગમાગમ સંમતમ યદ
रामायणे निगदितं क्वचिदन्यतोपि स्वान्तः सुखाय तुलसी रघुनाथ गाथा भाषा निबंध मति मंजुल मातनोति। तुलसीदास कहे छे पुराण वेद शास्त्र एने जे स्वीकृत छे वाल्मीकि ऋषि अन्य संतोए जे कि रघुनाथ जी नी कथा लखी छे ए समग्र कथा ने हूँ भाषांतर करी रह्यो छु एने हूँ पेला जे संस्कृत माथी हिंदी भाषा नी अंदर लखी रह्यो छु समग्र ग्रंथ नु लेखन कार्य करू छु। पण तुलसीदास ग्रंथ लेखन नो हेतु जणावता लखे छे स्वांतः सुखाय तुलसी रघुनाथ गाथा। मैं जे कई रघुनाथ नी गाथा लखी रह्यो छु ए शाना माटे छे? स्वांतः सुखाय, बीजा लोकोने सुख मळे के न मळे परंतु मने पहेला अंतर में सुख मळे। दरेक वक्तानु प्रयोजन आ होवू जोईए, दरेक लेखकनु दरेक कविनु प्रथम प्रयोजन आ होवू जोईए कि लोकोने समास थाय जुदी वस्तु छे पण पहेला मारी वातो ए मने समास करे। आजे हूँ आपनी समक्ष बोली रह्यो छु, तमारा बधाना कान तो कोकना 10 फूट कोकना 15 फूट कोकना 20 फूट दूर छे पण मारा कान मारा शब्दोथी सौथी वधारे नजीक छे। હું અપેક્ષા રાખું કે મારી વાણી તમને અસર કરે એના કરતાં મારી વાણીએ મારા કાન પહેલાં સાંભળે છે, પહેલાં મને અસર કરવી જોઈએ। દરેક લેખક દરેક સંતનું દરેક વક્તાનું પ્રથમ પ્રયોજન આ હોવું જોઈએ। તુલસીદાસ કહે છે સ્વાંતઃ સુખાય તુલસી રઘુનાથ ગાથા, મારા અંતઃકરણમાં કંઈક આનંદ આવે। જો લેખક આ પ્રયોજન ભૂલી જાય તો એની તમામ કૃતિ નિષ્ફળ નીવડે છે। કિશનસિંહ ચાવડા ગુજરાતના ખૂબ સારા સાહિત્યકાર એ પોતે થઈ ચૂક્યા। કિશનસિંહ ચાવડાએ પોતે ફરતા ફરતા એકવાર યોગી કૃષ્ણ પ્રેમને મળવા ગયા। યોગી કૃષ્ણ પ્રેમને મળ્યા એ વખતે યોગી કૃષ્ણ પ્રેમે પૂછ્યું કે ક્યાંથી આવો છો? એણે કીધું ગુજરાતથી પધારું છું, આપનો પરિચય? કિશનસિંહ ચાવડા કહે છે ગુજરાતનો હું નામાંકિત સાહિત્યકાર છું। યોગી કૃષ્ણ પ્રેમ એ પણ અધ્યાત્મ જગતના ખૂબ સારા સાધક હતા, ઘણી બધી ડિગ્રીઓ છોડ્યા પછી કૃષ્ણ માટે પોતાનું સમગ્ર જીવન કુરબાન કર્યું હતું। એટલે કૃષ્ણ પ્રેમ પોતે પૂછે છે કે તમે શું લેખન કાર્ય કર્યું છે? એણે કીધું ઘણી બધી મેં નવલકથાઓ લખી છે। કિશનસિંહ ચાવડા પ્રત્યુત્તર આપે છે, એ વખતે પ્રેમ પૂછે છે કે તમે નવલકથા લખી તેમાં ઘણા બધા પાત્ર જાતે જ ઊભા કર્યા હશે ને, જેમ સોમનાથનો નાથ, ગુજરાતનો નાથ અને આ બધી જે નવલકથા કનૈયાલાલ મુનશી, ઝવેરચંદ મેઘાણી આ બધાએ લખી છે, તો ઘણા બધા મંદરી દેસાઈનું કે ઘણા બધા પાત્ર એણે જાતે પોતે ઊભા કરેલા છે, તો આને પ્રશ્ન પૂછ્યો કે તમે બધા પાત્ર નવા જાતે ઊભા કર્યા છે? હા, કે પાત્ર મેં ઊભા કર્યા છે। પછી એના જે કંઈ પ્રશ્નો હશે પ્રશ્નો પણ તમે જ જાતે ઊભા કર્યા છે ને? જેમ એક ફિલ્મ બને છે તો ફિલ્મમાં પાત્ર પણ જાતે જ ઊભા કરે છે ને, ડાયરેક્ટર કે એના રાઇટર હોય, પછી અંદર પ્રશ્ન થાય એ પણ લેખકો કે ડાયરેક્ટર ઊભા કરે છે। પછી આણે પૂછ્યું યોગી કૃષ્ણ પ્રેમે કે પ્રશ્ન ઊભા કરે એના સમાધાન પણ તમે જ આપ્યા હતા ને? હા, કે એના સમાધાન મેં મારા લેખ દ્વારા મારી શક્તિ દ્વારા જ આપ્યા હતા। પછી જે પ્રશ્ન પૂછે છે અગત્યનો છે, યોગી કૃષ્ણ પ્રેમ પોતે બોલ્યા કે તમારા નવલકથાના તમામ પાત્રોના તમામ પ્રશ્નોના સમાધાન તમે આપ્યા તો એ બધા સગળા સમાધાનની અંદર જગતના મોટાભાગના પ્રશ્નોના સમાધાન આવી જાય ખરા ને? હા, કે મોટાભાગના પ્રશ્નોના, ઘણી બધી નોવેલ લખી છે એટલે ઘણા બધા પ્રશ્નોના સમાધાન આવી જાય છે। પછી યોગી કૃષ્ણ પ્રેમ કહે છે તો તમારા જીવનના પ્રશ્નોના સમાધાન તમારી નોવેલ દ્વારા થયા? કે ના, કે યાર મારી નોવેલો લખી એનાથી મારા સમાધાન તો થતા નથી। લોકો માટે નોવેલ લખાય, લોકો માટે પિક્ચરો બનાવાય, લોકો માટે કથા થાય એ શું પોતાને લાભ કરી શકે? એટલે પ્રથમ પ્રયોજન આ જોઈએ। કેનેડાની અંદર એક વ્યક્તિ છે, એનું નામ હતું ડેવિડ ઓથ, ડેવિડ ઓથ, એ માણસે પુસ્તક લખ્યા હાઉ ટુ બી ફ્રી ફ્રોમ ટેક્સિસ, ટેક્સની અંદરથી કેમ બચવું, અને આવું પુસ્તક તો બધાને ગમે જ કારણ કે બધા જાતે જ પ્રયત્ન કરતા જ હોય ને આમાંથી પુસ્તક દ્વારા ગાઈડલાઈન મળે। એનું પુસ્તકની બધી લાખો કોપી વેચાઈ, ઠેર ઠેર મોટા મોટા હોલની અંદર એના પ્રવચન થાય, હાઉ ટુ બી ફ્રી ફ્રોમ ટેક્સિસ એના પ્રવચન કરતા ડેવિડ, અને પછી લોકો ઘણા બધા હજારો માણસ જાય, ઘણા બધા એના પ્રવચનને આધારે ટેક્સમાંથી મુક્ત થવા લાગ્યા, ઘણા બધી બચી જવા લાગ્યા। સરકાર ભલે ને જાત જાતનો વેટ પાડે કે ગમે તે લેટ પાડે, પણ એની વચ્ચેથી પણ બચવાના ઉપાય આણે બતાવ્યા, પણ એ માણસે જાણપણું ન રાખ્યું। એ પ્રવચનમાંથી, એ લેખમાંથી, એ મેગેઝિનમાં એના કટિંગ દ્વારા ઘણા બધા પૈસા પોતે કમાયો, પોતાના પૈસાનું જાણપણું ન રાખ્યું, એના ઘેર દરોડો પડ્યો અને સરકાર લઈ ગઈ પૈસા। હાઉ ટુ બી ફ્રી ફ્રોમ ટેક્સિસ, ટેક્સમાંથી લોકોને કેમ બચાવવા, એના પુસ્તકો લખ્યા પણ પોતાના ઘરે પૈસા ભેગા થયા એને ટેક્સમાંથી કેમ બચાવવા એની ખબર પડે નહીં। આજે મોટી મોટી પારાયણો થાય, રામના મહિમાની વાતો કરાય, હિન્દુત્વની વાતો કરાય, પણ પોતાની છોકરીને મુસલમાન પરણી જાય એ ખબર પડતી નથી, પોતાના ઘરમાં સુખ શાંતિ ન હોય એવું પણ બની શકે છે।
આજે બહારના લેખકો, બહારના પ્રવચનકારો, બહારના વક્તાઓ એના જીવનની અંદર આપણને મોટી ખોટ એ જોવા મળતી હોય છે. કનક કામીની કીર્તિ માટે કથા થાય. નિષ્કુળાનંદ સ્વામી લખે છે, કરે કથા કિરતન કાવ્ય અરથ એ સારવા. નિષ્કુળાનંદ સ્વામી કહે છે, કરે કથા કિરતન કાવ્ય અરથ એ સારવા, બલો દેખાડે ભક્તિ ભાવ પરગર મારવા. ખૂબ ભક્તિભાવ બતાવે, પણ શેના માટે? જેમ બિલાડી એ ધ્યાનમગ્ન હોય ને જેમ બગલો એ ધ્યાનમગ્ન હોય, આપણને લાગે બહુ સત્સંગી થઈ ગઈ લાગે છે. ન હોય સત્સંગી એ તો બગલો તો પેલા મત્સ્યની રાહ જોવે છે, બિલાડી ઉંદરની પ્રતીક્ષા કરી રહી છે. એમ બહારથી ઘણો બધો ભક્તિભાવ બતાવી શકાય, મોટી મોટી વાતો કરી શકાય. થોડાક સમય પહેલાં ગુજરાતના એક રામાયણના કથાકાર એ પરદેશ ગયા હતા. પરદેશ ગયા પછી જુદી જુદી જગ્યાએ બધી પારાયણ કરી, સ્પોન્સરશિપ બધી પ્રાપ્ત કરી, અને પછી કહે છે ગુજરાતની અંદર મારે એક મંદિર કરવું છે ભવાની શંકરનું. કેટલાક લોકોએ $1,000 આપ્યા, કોઈ કે $5,000, એ પ્રકારે ઘણા બધા પૈસા ભેગા કર્યા. એક બુદ્ધિશાળી બહુ વિદ્વાન માણસ હતા, એણે $1,00,000 જેટલી પણ મોટી રકમ આપી કે ભવાની શંકરનું આરસપાળનું મોટું મંદિર કરજો. આ પ્રમાણે ઘણા બધા પૈસા ભેગા કર્યા. પછી એ કથાકાર તો પોતે ગુજરાતની અંદર પોતે આવી ગયા. આ બાજુ 3-4 વર્ષ વીત્યા હશે. પેલા ભાઈ જે પરદેશી હતા, એને થયું કે આપણે ગુજરાત બાજુ એક આંટો તો દઈ આવીએ, અને પછી પોતે પોતાનું ગામ કંઈક અહીંયા હશે. ગુજરાતમાં આવ્યા, વિચાર થયો કે પેલા કથાકાર આપણા પાસે આવ્યા હતા પૈસા લેવા માટે, તો જોઈ આવીએ જ ખરા કે ભવાની શંકરનું મંદિર કેવું બાંધ્યું છે. તો એના ગામમાં ગયા અને ગામમાં લોકોને પૂછ્યું કે ભવાની શંકરનું મંદિર ક્યાં છે. કે એવું કંઈ મંદિર અમારા ગામમાં છે તો નહીં, કે અહીંયા તો પંચદેવનું મંદિર છે, અંબેમાનું મંદિર છે, પણ આવા મંદિર? એટલે પેલાને થયું કે કંઈક એના બીજા વિશિષ્ટ સ્થાનની અંદર બાંધ્યું હશે, પોતાના ફાર્મની અંદર બાંધ્યું હશે. એટલે કે કથાકરના ઘરે જ જઈ આવીએ. એના ઘરે ગયા તો આગળ 1000 ને એસ્ટીમ ને બધું પડેલું હતું, મોટો બહુ મોટો બંગલો હતો. એટલે અંદર ગયા, પેલા એ પૂછ્યું કથાકારને મળવું છે. એટલે પોતે બહાર આવ્યા. કથાકાર કે આપ કોણ? જે કે 2 વર્ષ પહેલાં નહીં મેં તમને $1,00,000 આપ્યા હતા, એ પોતે છું. વાહ વાહ, કે આવો આવો. બેસાડ્યા, લીંબુ શરબત પીવડાવ્યું, આગતા સ્વાગતા કરી. એ કે શેના માટે આવવાનું થયું? એ કે મેં પૈસા આપ્યા હતા ભવાની શંકરના મંદિર માટે. એ મંદિર ક્યાં થયું? મેં તપાસ કરી પણ કાંઈ મળ્યું નહીં. એ કે મંદિર ના મળ્યું, આ બેઠા એ મંદિર કે? જે કે બેઠા એ કે ઘર એક મંદિર. શું કહે છે? ઘર એક મંદિર. એ કે કંઈ સમજાયું નહીં. એ કે હું જે રહું છું એ જ આ મંદિર, એના માટે જ પૈસા ભેગા કરતો હતો. એ કે પણ તમે તો ભવાની શંકરના મંદિરની વાત કરતા હતા. એ કે એટલું સમજતા નથી, મારી ઘરવાળીને લોકો ભવાની કહે છે, મને શંકર કહે છે. આ વાત વાર્તા નથી, હા, ગુજરાતના એક સામાન્ય લેવલના કોક કથાકારનો બની ગયેલો પ્રસંગ છે. ભવાની શંકરનું મંદિર કહી અને બધા પૈસા ભેગા કરી શકાય છે, મોટી મોટી વાતો થઈ શકે છે, પરંતુ રામના નામે ચરવાનું કામ એ સતત ચાલુ રહે છે. તુલસીદાસ પોતાની કથા વાર્તાનું પ્રયોજન પ્રથમ આ જણાવે છે, સ્વાંતઃ સુખાય. પેલા એ શાંત સુખાય માટે કર્યું, પણ શરીરના સુખ માટે કર્યું, અંતઃકરણના સુખ માટે. આજે લેખકો પ્રવચન કરે એ પણ એના માટે. પ્રદેશમાં જય અબ્રાહમ કરીને કેલિફોર્નિયાની અંદર એક માર્ગદર્શક છે, ઘણી બધી મોટી સલાહ આપે છે. $1,05,000 ફી લે છે. એકવાર એક કંપનીવાળા સોલ્ઝર કરીને, એક સોલ્ઝર કંપની હતી, એ કંપની શેની ટીકડી બનાવતી હતી? પેટની અંદર ગેસ થયો હોય, કંઈક કબજિયાત રહેતી હોય એની ટીકડી આપતી હતી, એસિડિટીની ટીકડી આપતી હતી, પણ એની દવા બરાબર વેચાય નહીં. એટલે જય અબ્રાહમનો સંપર્ક કર્યો. એણે કીધું કંઈક એવું સ્લોગન આપો, કંઈક માર્ગદર્શન આપો, અમારો માલ, અમારી દવા બરાબર વેચાય. એણે શું કીધું? તમારી દવાની સાથે એક કુક બુક વેચો. કુક બુક એટલે પેલા રસોડ આવે, રસીલાનું રસોડું પુસ્તક આવે છે, પેલા બૈરાઓ રસોઈ સારી કરી શકે એના માટે આપણે પેલું પ્રમુખ પ્રસાદમ બહાર પાડ્યું છે, એ પ્રકારની નાનકડી કુક બુક આવે. એ કે આ તમે વેચો, સ્વાદિષ્ટ વાનગીઓ કેમ બનાવી શકાય, તીખી મસાલેદાર વાનગીઓ કેમ બનાવી શકાય, એવી એક એક દવાની સાથે આ રસોઈની બુક તમારે ભેટમાં આપી દેવાની, ફ્રી આપવાની. અને પછી એ લોકોએ આ દવાની ચોપડી આપીને તો માર્કેટ સારામાં સારું વધી ગયું, દવા વધારે વેચાવા લાગી. પછી પેલા લોકોએ પ્રશ્ન પૂછ્યો કે અમારી દવા કેમ વેચાવા લાગી? એ કે તમે જાણતા નથી, લોકોને ખરીદવું તો હોય પણ એને કંઈ ગેસ થવો તો જોઈએ ને, પેટમાં પ્રશ્ન થવો જોઈએ ને, એટલે પેલા ચોપડી આપવાની, એના આધારે રસોઈ બનાવે, એના આધારે એસિડિટી થાય ને પછી દવા લે. માણસો દવા સારી વેચાય ને એના માટે ગેસ વધારે થાય, વધારે એસિડિટી થાય, એવી પહેલાં એને એ પ્રકારની ચોપડીઓ આપવાની અને પછી દવા કરાવડાવવાની. આ પ્રકારના ધંધા એ બહારના લેખકો, માર્ગદર્શકો, પ્રવચનકારો પણ સતત એ કરતા હોય છે, પણ તુલસીદાસ એ પોતાના અંતરના આનંદ માટે.
જેમ કોયલનો એક પેલી કોયલ કૂજે છે અથવા મોર ટૌકાર કરે છે, મોરનો એકવાર ટૌકાર થઈ જાય પછી એને વંશમોર ના કહી શકાય, કદાચ કહી શકાય, પણ મોર વંશમોરથી પર છે. કોયલ વંશમોરથી પર છે, એ જે કંઈ ટૌકાર કરે છે પોતાના આનંદ માટે, નિજાનંદ માટે કરે છે. આજના કથાકારો વંશમોર કીધું હશે ફરી વાર લગાવશે, કારણ કે એને પોતાના આનંદ માટે નહોતું, લોકોના આનંદ માટે હતું. કોયલનો, કુકુ અને મોરનો ટહુકાર એ જેમ નિજાનંદ માટે છે, એમ તુલસીદાસ કહે છે કે મારી પણ કથા એ કેવળ મારા અંતઃકરણના આનંદ માટે છે. લોકોને લાભ થાય જુદી વસ્તુ છે, જેમ કોઈ વ્યક્તિ ધારાસભ્ય થાય થયો હોય છે પોતાના લાભ માટે, ગામને લાભ થઈ જાય જુદી વસ્તુ છે, પછી ગામમાં એસટી સ્ટેન્ડ બની જાય, બીજું બધું કંઈક થઈ જાય, એને લાભ તો પોતાનો કરવો હોય, પણ આ તો સાઈડ પ્રોડક્ટ, એ ગામને લાભ થઈ જાય, સોસાયટીને લાભ થાય, અથવા તો થોડાક મત વિસ્તારને લાભ થાય, પણ વિશેષ તો પોતાનો શારીરિક લાભ કે મનનો લાભ એ વિશેષ પ્રયોજન હોય છે. એમ તુલસીદાસ આ કથાના અંતિમ ચરણોની અંદર પોતે કહે છે, તુલસી પાયો પરમ વિશ્રામ, આ રામ કથા દ્વારા મને પરમ વિશ્રામ પ્રાપ્ત થયો. કથા વાર્તાનું મુખ્ય પ્રયોજન આ હોવું જોઈએ, પરમ વિશ્રામ પ્રાપ્ત થાય. આ તો ઘણી વાર આપણે જોઈએ છીએ, કથા પૂરી થઈને ઘણા તો હાથ ઊંચા કરીને ઊભા થાય, ઘણા ખંખેરીને ઊભા થાય, અને ઘણા તો એવી આળસ મળતા હોય ને હાશ કે માંડ કલાકની પૂરી થઈ. કથા પૂરી થયા પછી આપણને લાગે કે હાશ માંડ પૂરીથી કથામાં થાકી જતા હોય છે. તુલસીદાસ કહે છે કે પાયો પરમ વિશ્રામ, કથામાંથી વિશ્રામ મળે, કથામાંથી થાક દૂર થાય, એ પ્રયોજન ભગવદ્ કથા વાર્તાનું, એ રામચરિત માનસનું હોઈ શકે. એટલે તુલસીદાસ પ્રયોજન જણાવતા આ કહે છે કે પાયો પરમ વિશ્રામ, સ્વાંત સુખાય. તો આ સમગ્ર માસ પર્યંત આપણને બીજો કંઈ શારીરિક લાભ ન થાય, કદાચ આર્થિક ખોટ જાય એવું બની શકે, કલાક તમે ધંધામાં ફાળવો તાના કરતાં કંઈક વધારે કમાણી થઈ શકે, પણ અંતઃકરણનો આનંદ, કંઈક મનની પુષ્ટિ, મનની પરિપુષ્ટિ, સંતોષ એ આ ભગવદ્ કથા વાર્તા આપી શકે. એટલે તુલસીદાસ આ પ્રકારે વાત કરે છે. હવે ભગવાનને પ્રાર્થના કરતા પોતે કહે છે, કરન ચહુ રઘુપતિ ગુણ ગા, લઘુમતિ મોરી ચરિત અવગા, સુજન એકવું અંગ ઉપાવું, મનમતિ રંક મનોરથ રાવું. તુલસીદાસ કહે છે, કરન ચહુ રઘુપતિ ગુણ ગાવા, હું રઘુપતિના ગુણ ગાવા માંગુ છું. આપણને થાય ક્યારે શરૂઆત થશે આ રઘુપતિના, ઘણા મનમાં વિચાર કરતા હશે કે રામાયણની પારાયણ છે, રઘુપતિ જન્મશે ક્યારે, જન્મશે એની વાર લાગશે, તરત થોડા જન્મી જાય કંઈ, એ પ્રકારે કંઈક રામને જન્મવા માટે કંઈ અવતારના પ્રયોજન એ બધું પણ જોવું પડશે. તુલસીદાસ પ્રાર્થના કરે છે, એ પ્રાર્થના સાંભળ્યા પછી ભગવાન પોતે પ્રગટ થશે. પણ તુલસીદાસ પ્રાર્થના કરતા શું કહે છે, હે પ્રભુ તમારા ચરિત્ર મારે લખવા છે, કરન ચહુ રઘુપતિ ગુણ ગાહા, તમારા ચરિત્ર ગાવા છે, પરંતુ મારી મતિ નથી, મારી પાસે એવી બુદ્ધિ નથી. કાલિદાસે પણ રઘુવંશની અંદર લખ્યું છે, ક્વ સૂર્ય પ્રભવો વંશઃ ક્વ ચાલ્પ વિષયા મતિ, તિતિર્ષુ દુસ્તરમ મોહાદ ઉડુપેનાસ્મિ સાગરમ. ક્યાં સૂર્ય વંશ, ક્યાં રઘુકુળનો વંશ, અને ક્યાં મારી અલ્પમતિ, એ કુળના ગુણગાન મારે ગાવાના છે. એટલે સતત પ્રાર્થના કરે છે, ભગવાનના ગુણ કહેવા, ભગવાનના ગુણ સાંભળવા, એમાં મારી કે તમારી કોઈની મતિ ચાલે એવી નથી. જે માણસ એમ કહેતો હોય, કેન ઉપનિષદની અંદર ખૂબ સુંદર શ્લોક આવે છે, કેન ઉપનિષદની અંદર એ પોતે ઋષિ લખે છે, યસ્ય મતમ તસ્ય મતમ, મતમ યસ્ય ન વેદસઃ, અવિજ્ઞાતમ વિજાનતામ, વિજ્ઞાતમ અવિજાનતામ. શું બોલ્યા, કંઈ ખબર પડે એવો જ આ શ્લોક છે. શું કહે છે, યસ્યા મતમ તસ્ય મતમ, મતમ યસ્ય ન વેદસઃ. જે માણસ એમ બોલતા હોય કે મેં ભગવાનને જાણી લીધા, યસ્ય મતમ, એ માણસનું જાણવું કે એણે જાણ્યા જ નથી. અને જે માણસ એમ કહેતો હોય કે ભગવાન જાણી શકાય એવા નથી, એણે જ ખરેખર જાણ્યા છે. ભગવાન જાણી શકાય એવા છે જ નહીં. ન તત્ર ચક્ષુર ગચ્છતિ, ન વાક ગચ્છતિ, ન મનો ગચ્છતિ, ત્યાં આપણું મન પહોંચી શકતું નથી, વાણી પહોંચી શકતી નથી. પ્રથમના 51માં વચનાવતમાં મહારાજ લખાવે છે કે વચના જે ભગવાન એ ઇન્દ્રિયો અંતઃકરણથી પર છે. આ માઇક ઇન્દ્રિયો અંતઃકરણથી ભગવાનને આપણે શું પામી શકવાના, ભગવાનને ઓળખી શકાય એવા નથી. શ્રીજી મહારાજ એકવાર નડિયાતમાં સભા કરીને બેઠા હતા, મહારાજે થોડીક અડધો એક કલાક જેવી કથા કરી, પછી મહારાજે મુક્તાનંદ સ્વામીને સ્ટીયરિંગ સોંપ્યું, સ્વામી હવે તમે કથા સંભાળો, હવે હું અંદર જઉં છું કોઈ ખરી ભક્તોની વ્યક્તિગત મુલાકાત માટે. મહારાજ અંદર પધાર્યા, મુક્તાનંદ સ્વામી થોડીક કથા કરતા હતા. મુક્તાનંદ સ્વામીની કથા પૂરી થઈ, એક સંન્યાસી સભાની અંદર બેઠેલા હોય છે, એ સંન્યાસી મુક્તાનંદ સ્વામી પાસે આવ્યા અને સ્વામીને કહે છે કે સ્વામી
તમે જે કથા કરીને બધી મને ખબર પડી ગઈ, બધું સરસ સમજાઈ ગયું, પણ પેલો અડધો કલાક પેલો જે વક્તા બોલી ગયો ને એમાં કંઈ જ ખબર પડતી નહોતી. એ જે કંઈ બોલતા હતા એની વાણીમાં કોણ જાણે ક્યાંથી કેવા શ્લોક ટાંકતા હતા, શું બોલતા હતા કાંઈ જ ખબર પડતી નહોતી. મુક્તાનંદ સ્વામી કે સંન્યાસીજી, મને દીક્ષા લીધે 40 વર્ષથી આજી એની વાણી મને સમજાતી નથી, તને 1/2 કલાકમાં કેમ નહીં સમજાઈ જાય. આ ભગવાનની વાણી છે. જ્યારે આપણે સદગુરુ સંતો પણ આજે કહે છે ને, મહંત સ્વામી, ડૉક્ટર સ્વામી, ત્યાગવલ્લભ સ્વામી ઘણીવાર પોતે બોલે છે, એ લોકોને તો દીક્ષા લીધે 40-45 વર્ષ થયા. એ લોકો શું કહે છે કે 45 વર્ષથી પ્રમુખ સ્વામી મહારાજની ભેગા ફરીએ છે, એમનું પ્રત્યેક સાનિધ્ય ઘણીવાર સેવ્યું છે, છતાં પણ પ્રમુખ સ્વામી ઓળખાતા નથી. આપણને સત્સંગથી 6 મહિના થયા હોય ને ઘણીવાર સંતોને કહીએ, સ્વામી બાપાને ઓળખી લીધા, બાપાને આપણે બરાબર ઓળખી લીધા. શું ઓળખી લીધા ભાઈઓ? જેણે 40 વર્ષથી ઓળખી શકાતા નથી એ આપણાથી ઓળખી શકાય એવા છે જ નહીં. મહારાજે પ્રથમના 78માં લખ્યું કે ભગવાન કૃપા કરીને એમ વિચાર કરે કે આ જીવોને મારું દર્શન થાય ત્યારે તો દર્શન થાય, ઓળખાણ તો પછીની વસ્તુ છે. એમની કૃપા વગર ભગવાનને સંતને આપણે ઓળખી પણ શકતા નથી. અસિતગીરી સમમ સ્યાત કજ્જલમ સિંધુ પાત્રે, ભગવાનના ગુણગાન ગાવા. કવિએ ખૂબ સુંદર લખ્યું છે, પૃથ્વી કા કાગજ કરું, શું કહે છે, પૃથ્વી કા કાગજ કરું લેખીની કરું વનરાઈ, પૃથ્વી કા કાગજ કરું લેખીની કરું વનરાઈ, સાગર કી શાહી કરું પણ હરિગુણ લિખ્યો ન જાય, પૃથ્વી કા કાગજ કરું લેખીની કરું વનરાઈ, આખી પૃથ્વીનો કાગળ કરી નાખું. અને પેન રોટોમેક કે રેનોલ્ડ કે પાઇલોટને નહીં બનાવવાની, પેન કોને બનાવવાની, લેખીની કરું વનરાઈ. જેટલી કંઈ વનરાઈ છે, વૃક્ષો છે, એની ડાળીઓ છે, એની હું પેન બનાવું. અને શાહી કોની કરવાની, સાગર કી શાહી કરું, દરિયામાં જેટલું કંઈ પાણી છે એની શાહી કરી નાખું પણ હરિગુણ લિખ્યો ન જાય. તુલસીદાસની મૂંઝવણ આ છે કે મારાથી રામના ગુણ કેમ ના લખાશે. આવું રઘુકુળ, આવા સૂર્યવંશની અંદર જન્મેલા સાક્ષાત મર્યાદા પુરુષોત્તમ ભગવાન, એના ગુણ હું કરી રીતે લખી શકું. પણ એક કવિએ આનો જવાબ આપતા ખૂબ સુંદર લખ્યું છે, કાયા કોરી કાગજ કરું લેખીની કરું જીભરાઈ. શું કહે છે? કાયા કોરી કાગજ કરું લેખીની કરું જીભરાઈ, મનને મારીને શાહી કરું, મનને મારીને શાહી કરું તો હરિગુણ આપ લિખાય. કાયા કોરી કાગજ કરું, બીજો કોઈ કાગળ મારે કરવાનો નથી, મારા શરીરને જ કાગળ બનાવી દો. કાયા કોરી કાગજ કરું અને લેખીની કોને કરવાની, લેખીની કરું જીભરાઈ, મારી જીભને હું લેખીની બનાવી દઉં. અને શાહી કોને કરવાની, મનને મારીને શાહી કરું. મન કાળું છે, મનને કેમ શાહી બનાવી, કારણ કે મન આપણું કાળું છે, કુસંગથી ભરેલું છે, એટલે એની કાળા કલરની સારી શાહી બને, એટલે મનના ભૂકા બોલાવીને એની શાહી કરવાની તો હરિગુણ લખ્યો જાય, હરિગુણ લખાશે. તુલસીદાસ મનને મારી રહ્યા છે, મનને મારી રહ્યા છે, એટલે એમને કંઈ ભગવાનના ગુણ લખવામાં કહેવામાં મનને મારવાનું હોય નહીં, પણ જગતના સંકલ્પ થતા હોય, જગતની અંદર જે મનને આનંદ આવે છે, મનને પાછું વાળવાનું છે, એ મનને ભગવાનમાં જોડવાનું છે, પછી એના ગુણ કહેવાના છે. એટલે આ પ્રકારે પ્રાર્થના કર્યા પછી એ ભગવાનના ગુણ લખશે. હવે તુલસીદાસ આગળ ગુણ લખતા પહેલાં પોતાની મતિ એ સામાન્ય છે, મારાથી લખી શકવાની કોઈ ક્ષમતા નથી, સામર્થ્ય નથી. હવે લખતા પહેલાં એક પ્રાર્થના એ રામના ચરણોની અંદર પોતે કરી રહ્યા છે. ગુરુપદ રજ મૃદુ મંજુલ અંજન નયન અમિય દગ દોષ વિભંજન, તેહી કરી બિમલ વિવેક બિલોચન, બરનઉ રામ ચરિત ભવ મોચન. તુલસીદાસ ભગવાનને પ્રાર્થના કરે છે કે હે ભગવાન, તમારા ગુણગાન ગાવા છે, પણ પહેલાં મારી નેત્ર, મારી દ્રષ્ટિ એને તમે પાવન કરો. તુલસીદાસ સેના આધારે પાવન કરવાનું કહે છે? ગુરુપદ રજ મૃદુ મંજુલ અંજન. આપણે જે આંખની અંદર બાળકોને કે બહેનો એ પોતે આંજણ લગાવતા હોય છે, તુલસીદાસ કહે છે મારી આંખની અંદર પણ કંઈક એવું અંજન લગાવી આપો. શેનું અંજન લગાવી આપો? ગુરુપદ રજ મૃદુ મંજુલ અંજન. હવે તુલસીદાસની આંખમાં આ ઉંમરે 77 વર્ષે શેનું અંજન લગાવવાનું હોય, પણ અંજન લગાવી આપો જેથી નયન અમીય દ્રગ દોષ વિભંજન, મારી આંખની અંદર જે કંઈ દોષ હોય એ બધા દોષ ટળી જાય. તુલસીદાસ કહે છે કોઈ પણ ગ્રંથના લેખન માટે કે એના વક્તવ્ય માટે આંખ આપણી પવિત્ર જોઈએ.
કોઈ પણ વક્તાએ કોઈ પણ લેખકે એ પૂર્વગ્રહથી પર બનવું પડે. આજે પારાયણો થાય, ઘણા બધા લેખ લખાય, પણ વક્તાના મનની અંદર જો પૂર્વગ્રહ હોય તો જે પોતે માનતા હોય એનું જ સદૈવ પ્રતિપાદન પોતે કર્યા કરશે. હિટલરે 60 લાખ માણસો મારી નાખ્યા, હિટલરે, એની પાછળનું કારણ શું છે? હિટલરે પોતાની આત્મકથા છે માઇન કામ્ફ, મેરા સંઘર્ષ, એની અંદર ઉલ્લેખ કર્યો છે કે મારા સમાજ વિદ્યાના શિક્ષક જ્યારે પણ લેક્ચર લેવા આવે ત્યારે પહેલું વાક્ય પોતે બોલતા કે આપણે પેલા યહૂદીઓને હંમેશા એ આપણે વિરોધી છે, એને મારી નાખવા જોઈએ. આ પ્રકારનું મને સતત એ મારા સમાજ વિદ્યાના શિક્ષક એ દડાવતા ગયા એટલે મને મનની અંદર દ્રઢ થઈ ગયું, યહૂદી આપણા વિરોધી છે, એને મારવા જોઈએ. મેં 60 લાખ માણસોનો જે કંઈ કચ્છરગાણ વાળ્યો એની પ્રેરણા મને સમાજ વિદ્યાના શિક્ષકે આપી દે. એક શિક્ષક પૂર્વગ્રહથી યુક્ત હતો, એની નેત્રની દ્રષ્ટિ પવિત્ર નહોતી, તો હિટલર જેવાનું પણ સર્જન થઈ શકતું હોય છે. મોહનદાસ બાવો નીલકંઠ વણીને મળ્યો હતો તો વનની અંદર એકાદશીનું ખંડન કરતો હતો. આજે પણ ઘણા કથાકારો મોટી મોટી પારાયણ કરે પણ તપનું ખંડન કરે. ઘણી પારાયણમાં તમે સાંભળશો અથવા તો કોકના દ્વારા ખબર આપણને પડે છે, એ લોકો એકાદશીનું ખંડન કરે. પોતાને કરતાં તકલીફ પડતી હોય એટલે વૈષ્ણવી પરંપરાની એકાદશી, શ્રીજી મહારાજે જેનું પ્રતિપાદન કર્યું એવી એકાદશીનું ખંડન કરે. પોતે બ્રહ્મચર્ય પાળી ન શકતો હોય, પોતાના જીવનની અંદર પ્રશ્ન થયા હોય એટલે જાહેરમાં એવા સ્ટેટમેન્ટ આપે કે પૃથ્વી પર કોઈ બ્રહ્મચર્ય પાળી જ ન શકે, આખી પૃથ્વી પર દુકાળ પાડી દે બ્રહ્મચર્યનો. અરે તું નથી પાળી શકતો એટલે આવા સ્ટેટમેન્ટ આપી દેવાના. પણ પૂર્વગ્રહથી યુક્ત એ કથાકારની, એ વક્તાની દ્રષ્ટિ છે, એણે નેત્રની દ્રષ્ટિ એ પાવન નથી કરી. આજે પોતાને કોઈ પૂજતું ન હોય, પોતાને કોઈ ચેલા થતા ના હોય, પોતાને લાખો ભક્તો ન થતા હોય એટલે વ્યક્તિ પૂજાનું ખંડન કરશે. એ કહેશે કે પ્રમુખ સ્વામી અત્યારે પૂજાય છે. ભાઈ તને પૂજવા કોઈ આવતું નથી એટલે પ્રશ્ન થાય છે ને, તને કોઈ પૂજા કરતું નથી, સેવા કરતું નથી, એને કંઈક પ્રશ્ન છે એટલે વ્યક્તિ પૂજાનું ખંડન કરશે, ભારતીય પરંપરાનું ખંડન કરશે. પોતાને પૂર્વગ્રહ યુક્ત એની દ્રષ્ટિ છે એટલે સમગ્ર ભારતીય હિન્દુ પરંપરાનું ખંડન કરે છે. એટલે અહીંયા તુલસીદાસ કહે છે, હું એક બહુ મોટું કામ કરી રહ્યો છું, મારા આધારે ઘણા બધા લોકો ચાલશે. જેમ એક ડ્રાઈવરના હાથમાં સ્ટિયરિંગ હોય છે, એ ગાડીમાં 60 થી 65 કે 100 150 ગુજરાતની ગાડીઓમાં, બહુ તો ઉપર 40-50 બેઠા હોય તો બાકીના 200 ગણો. આટલા બધા માણસોનો જીવ, આટલા બધા બધા માણસોનો તન દેહ જે કંઈ ગણો એ બધું એક ડ્રાઈવરના હાથમાં છે. ડ્રાઈવરના હાથમાં 200 જણાનું સ્ટિયરિંગ છે. આજે કથાકારના હાથમાં કેટલાનું સ્ટિયરિંગ હોય છે? આજે આપણી સભામાં જેટલા કંઈ બેઠા છે એનું સ્ટિયરિંગ આ બાજુ છે ને, તુલસીદાસ હાથમાં લઈને બેઠા છે ને. આના કરતાં મોટી મોટી પારણ હોય હજારો માણસોની, એમાં કેટલા બધાનું સ્ટિયરિંગ એ કથાકારના હાથમાં હોય છે. ડ્રાઈવર ભૂલ કરે તો 60-100 માણસોનો જીવ જાય, કથાકાર ભૂલ કરે ને તો કેટલા બધા સ્વર્ગમાં જવાને બદલે નરકમાં જાય. જો અવળી સમજણનું કંઈક પ્રતિપાદન કરી દે, અવળા રવાડે કોકની ગાડી ચડાવી દેતો, એટલે કથાકાર એ પૂર્વગ્રહથી રહિત હોવો જોઈએ. એના મનમાં કોઈ સંપ્રદાયની ટીકા ન હોવી જોઈએ. હું રામના ગુણ ગાઉં છું, હું સનાતન પરમાત્માના ગુણગાન ગાઉં છું, હું સાચા સંતના ગુણગાન ગાઉં છું, હું સનાતન હિન્દુ પરંપરાના ગુણગાન ગાઉં છું, એટલે કોઈ સંતનું ખંડન, કોઈ અવતારનું ખંડન હું ક્યારેય ન કરી શકું. એટલે તુલસીદાસ આ પ્રકારે પોતાની દૃષ્ટિને પાવન કરવાની વાત કરે છે. કારણ કે અત્યારે લોકો બોલતા હોય છે, એક કવિએ ખૂબ સુંદર લખ્યું છે, નથી કરી ભક્તિને પાછો ભક્તિ પર બોલે, પોતે અનીતિનું ધામ છે ને પાછો નીતિ પર બોલે, પરાઈ નારી જોઈને જેના નેણ આમતેમ ડોલે ને પાછો સભા મધ્ય ઊભો થઈને બ્રહ્મચર્ય પર બોલે, મદ મોહ લોભમાં આંધળો થયો છે ને વ્યાસની પીઠ પર બેઠીને વૈરાગ્ય પર બોલે. વ્યાસની પીઠ પર બેસી જાય આમ પોતે મદ લોભ મોહથી મુક્ત ન હોય એને વૈરાગ્યની વાતો મોટી મોટી કરે, એ આચરણ વગરનું એક પણ શ્લોકનું ચરણ એ કામ લાગી શકતું નથી. વનવાસ દરમિયાન રામ લક્ષ્મણ અને સીતા એ પોતે કુટીરની અંદર બેઠા હોય છે, લક્ષ્મણ પોતે બહાર ગયા હોય છે, એ વખતે રામ અને સીતા સ્નેહની કંઈક ગોષ્ઠી માંડીને બેઠા હોય છે. પતિ પત્ની એકલા છે, એ વખતે કંઈક સંવાદ રચાય છે, બંને વચ્ચે ઝઘડો થયો. હવે રામ અને સીતાને શેનો ઝઘડો થાય? એને તો આદર્શ સન્નારી દંપતી આપણે કહીએ છીએ, પણ બંને વચ્ચે કંઈક મીઠો ઝઘડો થયો છે. ઝઘડાનું નિમિત્ત શું હતું? સીતાજી રામની બાજુમાં બેઠા હતા, સીતાજી પોતે એવું બોલ્યા કે રામ તમારા ચરણ કરતાં મારા ચરણ સુંદર છે. સીતાજીના મનમાં કંઈક આ પ્રકારનું થયું, સ્ત્રીના ચરણ સુંદર હોય સહેજે સુવાળા હોય, એટલે કહે છે કે રામ તમારા ચરણ કરતાં મારા ચરણ એ સારા છે, સુંદર છે. રામ કહે છે સીતાજી એમ ન કહો, તમારા કરતાં મારા ચરણ સુંદર છે. રામે પણ સામે પકડી રાખ્યું, રામ કે તમારા ચરણ કરતાં મારા ચરણ સુંદર છે. સીતાજી કે ના મારા છે, રામ કે મારા છે. બંને વચ્ચે આવો મીઠો કંઈક ઝઘડો થયો છે. સીતાજી કે વાંધો નહીં, લક્ષ્મણ આવે પછી એને પૂછીએ, સમાધાન તો ત્રીજી વ્યક્તિ પાસે જ કરાવાય ને. લક્ષ્મણજી બહાર ગયા હતા ફળ ફૂલ લેવા માટે, એ પધાર્યા,
પછી લક્ષ્મણની આગળ બંને ઝઘડતા હતા. લક્ષ્મણે પૂછ્યું, ભાઈ ભાભી શનો ઝઘડો છે? સીતાજી કે, જોન કે તારા ભાઈ એમ કે છે મારા ચરણ સુંદર છે. રામ કે, જોને તારી ભાભી એમ કે છે મારા ચરણ સુંદર છે. લક્ષ્મણ તું જ સમાધાન આપ કે અમારા બંનેમાંથી કોના ચરણ સુંદર છે. લક્ષ્મણ કે, ખરેખર બહુ મોટો પ્રશ્ન છે, હવે 14 વર્ષ ભેગું રહેવાનું છે, કોકની આગુ પાછું સ્ટેટમેન્ટ આપીશ તો કાયમ રિસાઈ જશે, તો મોટો પ્રશ્ન થઈ જશે. એટલે લક્ષ્મણ પોતે કહે છે, રામ સામે જોઈને કહે છે કે આ ચરણથી, રામ સામે લક્ષ્મણની નજર છે અને પછી કહે છે આ ચરણથી આ ચરણ સુંદર છે. એટલે સીતાજી એમ સમજી બેઠા, આ ચરણથી એટલે આ ચરણ કરતાં, રામના ચરણ કરતાં આ ચરણ સુંદર છે. સીતાજી ખૂબ ખુશ થઈ ગયા, વાહ કે લક્ષ્મણ તું જ મારા ચરણને ખરેખર ઓળખી શકે, રોજ પગે લાગવા આવે છે એટલે તું જ જોતો હોય ને બરાબર, રામ ક્યાંથી જોતા હોય, એની તો મારા ચરણ સામે નજર હોય જ નહીં. એટલે લક્ષ્મણ બોલ્યા કે આ ચરણથી આ ચરણ સુંદર છે. સીતાજી ખુશ થઈ ગયા. લક્ષ્મણ કે, ભાભી હું એમ કહેવા નથી માગતો, મારો કહેવાનો આશય તમે સમજો. પછી પોતે કહે છે કે આ ચરણથી આ ચરણ સુંદર છે એટલે આ ચરણને લીધે આ ચરણ સુંદર છે. રામના ચરણને લીધે આ સીતાના ચરણ સુંદર છે. એટલે રામે કોલર ઊંચો કર્યો, વાહ કે જુઓ કે ખરેખર મારા ચરણને લીધે આ સીતાના ચરણ એ સુંદર છે. રામ ખુશ થયા. લક્ષ્મણ કે, ભાઈ સમજો હું એમ નથી કહેવા માગતો. એટલે રામ ફરીથી ઢીલા થઈ ગયા કે આ ચરણને લીધે આ ચરણ તું કહે છે. પછી લક્ષ્મણ પોતે બોલ્યા, આચરણને લીધે આચરણ બંનેના સુંદર છે. તમારા બંનેનું આચરણ સારું છે એટલે બંનેના ચરણ સુંદર છે. આચરણ સારું ન હોય તો ગણિકાના ચરણ તો બહુ સુંદર હોય છે, વેશ્યાના પગ સારા નથી હોતા, એના પગ બહુ સુંદર હોય, પણ જેનું આચરણ સારું ન હોય એના એક પણ ચરણની કોઈ કિંમત નથી. આજે રામ અને સીતાના ચરણ વિશ્વની અંદર લાખો માણસો પૂજે છે, શું એમના ચરણ બહુ સુવાળાતા એટલે પૂજા થાય છે? આજે પ્રમુખ સ્વામીના ચરણોમાં હજારો લાખો માણસો મસ્તક નમાવે છે, શા માટે? એમના ચરણ એ સુવાળા પેલા મખમલ જેવા પોચા છે એટલે, એમ નહીં, એનું આચરણ સુંદર છે. જેનું આચરણ સુંદર હોય એના ચરણ આજે સંતોને આપણે વંદન કરીએ છીએ, પ્રણામ કરીએ છીએ, ચરણ પવિત્ર છે, કારણ કે આચરણ એ લોકોનું પવિત્ર છે. એટલે લક્ષ્મણ આ સમાધાન આપે છે. તુલસીદાસ કહે છે કે આચરણ વગરની વાતો એ કંઈ લાભ નહીં કરાવી શકે, એટલે હું ભગવાનને પ્રાર્થના કરું છું, પ્રભુ મારું આચરણ પહેલાં પવિત્ર થાય, ત્યાર પછી મારા મુખમાંથી એક એક શ્લોકની કડી કે ચરણ નીકળે. આ પ્રમાણે ભગવાનને પ્રાર્થના કરે છે અને ત્યાર પછી વંદના હજુ ચાલુ જ છે. એ વંદનાની અંદર એ સજ્જનોને વંદન કરશે, દુર્જનોને વંદન કરશે, રામ નામને વંદન કરશે, ત્યાર પછી રામના કામને વંદન કરશે. એની વિશેષ વાતો આપણે ક્રમશઃ જોઈશું. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. સ્વામિનારાયણ નારાયણ.